नमकारो ऐसो पंच नमकारो सब पाव प्रणासनो सब पाव प्रणासनो मंगलानंच सव्वेसिं मंगलानंच सव्वेसिं परमं हवै मंगलम परमं हवै मंगलम ओम नमो भगवते वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम नमः शिवाय ओम नमः शिवाय जय सच्चिदानंद जय सच्चिदानंद प्रत्यक्ष दादा भगवान ने साक्षी है प्रत्यक्ष दादा भगवान ने साक्षी है वर्तमाने महाविदेह क्षेत्र में विचरता वर्तमाने महाविदेह क्षेत्र में विचरता तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने तीर्थंकर भगवान श्री सिमंदर स्वामी ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वात्सल्य मूर्ति श्री दादा भगवान ने वात्सल्य मूर्ति श्री दादा भगवान ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु 33 कोटि देवी देवताओं ने 33 कोटि देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु वितराग शासन देव देवियों ने वितराग शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु निष्पक्षपाती शासन देव देवियों ने निष्पक्षपाती शासन देव देवियों ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु आ क्षेत्रना रक्षक देवी देवताओं ने आ क्षेत्रना रक्षक देवी देवताओं ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अखा ब्रह्मांड ना जीव मात्र ना रियल स्वरूप ने अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु अत्यंत भक्ति पूर्वक नमस्कार करू छु जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना संत पुरुषों नु योग बल जगत भरना सत पुरुषों नु योग बल जगत भरना संत पुरुषों नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल अने प्रगट ज्ञानी पुरुष दादा भगवान नु योग बल समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो समस्त विश्व नु कल्याण करो कल्याण करो कल्याण करो अने कल्याण करवानु निमित्त बनवानी अने कल्याण करवानु निमित्त बनवानो अम सौ महात्माओं ने अम सौ महात्माओं ने परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो परम शक्ति आपो शक्ति आपो शक्ति आपो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो सुख अने शांति ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो समाधान ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत ना सर्व जीवो मोक्ष ने पामो जगत कल्याण हो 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 निज स्वभाव से सदगुरु निज स्वभाव से सदगुरु अगुरु लघु सर्वज्ञ है अगुरु लघु सर्वज्ञ है सूक्ष्म तमा सिद्ध परम गुरु सूक्ष्म तमा सिद्ध परम गुरु सत्यम निश्चय वंद्य है सत्यम नित्यम वंद्य
है। तैत्रिस कोटि देवगण, तैत्रिस कोटि देवगण, विश्वहितार्थे स्वागतम्, विश्वसिद्धार्थे स्वागतम्, जग कल्याणकाय यज्ञमे, जग कल्याणकाय यज्ञमे, मंगलमय द्योआशिषम्, मंगलमय द्योआशिषम्, सिद्धस्वरूपी मूर्तमो, सिद्धस्वरूपी मूर्तमो, गलति भूल को माफ दो, गलती भूल को माफ दो, व्यवहारे सदबुद्धि हो, व्यवहारे सदबुद्धि हो, निश्चय में अभिवृद्धि दो, निश्चय में अभिवृद्धि दो, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। हे श्री पद्मावती माँ, हे श्री पद्मावती माँ, हे श्री चक्रेश्वरी माँ, हे श्री चक्रेश्वरी माँ, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अमे सौ आपने भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, अम सर्वे महात्माओने, अम सर्वे महात्माओने, मोक्ष मार्ग ने लायक, मोक्ष मार्ग ने लायक, अने सहायक संजोगो, अने सहायक संजोगो, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ, प्राप्त थाओ। हे श्री अम्बे माँ, हे श्री अम्बे माँ, हे श्री भद्रकाली माँ, हे श्री भद्रकाली माँ, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अमे सौ आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी, अने प्रार्थना करिए छे के, अने प्रार्थना करिए छे के, प्राप्त मन वचन काया थी, अने प्राप्त मन वचन काया थी, आ जगतना कोई पण जीवने, आ जगतना कोई पण जीवने, किंचित मात्र पण दुख न थाय, किंचित मात्र पण दुख न थाय, तेवी स्यादवाद वाणी, तेवी स्यादवाद वाणी, स्यादवाद वर्तन, स्यादवाद वर्तन, अने स्यादवाद मनन करवानी, अने स्यादवाद मनन करवानी, परम शक्ति आपो, परम शक्ति आपो, जय सच्चिदानंद, जय सच्चिदानंद, सर्वे महात्माओं ने जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। अध्यात्म विज्ञान धीमे धीमे जे रीते लोकोने समझाई रह्यु छे अने लोको समक्ष पहुंची रह्यु छे अने जे रीते आ विज्ञान विज्ञान रूपे जगत समक्ष फैलाई रह्यु छे त्यारे आपणा बधानी एटले के तमाम स्पिरिचुअल साइंटिस्टोनी जे रिस्पोन्सिबिलिटी छे जवाबदारी એ ઘણી વધી જાય છે વધી એ રીતે જાય છે કે તમારી પાસે આટલા બધા સત્સંગો સાંભળ્યા પછી વાંચ્યા પછી સમજ્યા પછી ઉપયોગ કર્યા પછી
અને એનો અનુભવની પ્રક્રિયામાં પણ આપણે બધા જોડાયેલા છે, ત્યારે આપણી જે વાણી નીકળે, આપણું જે પ્રેઝન્ટેશન હોય કોઈ પણ વ્યક્તિ સાથે, જ્યારે આપણે સ્પિરિચ્યુઅલ સાયન્સની વાત કરતા હોય ત્યારે આપણી ભાષા સિદ્ધાંતની બહાર ન હોવી જોઈએ. દુનિયાના લોકોને જે બોલવું હોય એ બોલવાની છૂટ છે, પણ આપણી ભાષા સિદ્ધાંતની બહાર ન હોવી જોઈએ. કારણ કે જગતના લોકોને તો વ્યવહાર સત્ય છે, એમાં જ રસ છે, પણ આપણે એ વ્યવહાર સત્યમાંથી આપણે એમને સનાતન સત્ય તરફ લઈ જવાનું છે. એટલે આપણા વિઝનમાં બિલકુલ કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ એટલે કેવું, જેમ એક રામને માનતું હોય, એક કૃષ્ણને માનતું હોય ને એક મહાવીરને માનતું હોય, હવે ત્રણ મિત્રો ભેગા થાય તો તેને ધર્મની વાત કરે તો કેવી વાત કરે કે ભાઈ અમારા ભગવાને તો આમ કીધું છે, પેલો કે અમારા કૃષ્ણ ભગવાને એમ કીધું છે, પેલો કે અમારા મહાવીર ભગવાને એમ કીધું છે, આ જ રીતે વાત કરે. એટલે દરેક વ્યક્તિ પોતાનું જ પ્રેઝન્ટેશન કરતા હોય છે. એવી રીતે સામે વાળો એની રીતે પ્રેઝન્ટેશન કરે એમાં આપણને વાંધો જ નથી, પણ આપણે જયારે પ્રેઝન્ટેશન કરીએ ત્યારે ખાસ સ્પિરિચ્યુઅલ સાયન્સ, એટલે કે જે સાયન્સ સનાતન સત્ય ઉપર આધારિત છે, કુદરતી કાનૂન ઉપર આધારિત છે, કુદરતના છ તત્વો ઉપર આધારિત છે, અને એનાથી ઊભી થતી અવસ્થા કે જેને આપણે કુદરતી રચના કહીએ છીએ, એ જ આપણી દ્રષ્ટિ હોવી જોઈએ. અને જે કુદરતી રચનામાં દ્રષ્ટિમાં જે દેખાય છે એનાથી હું સર્વથા મુક્ત એવો શુદ્ધ આત્મા છું. આટલું વિઝન આપણું બિલકુલ ક્લિયર હોવું જોઈએ કે જેને કારણે આપણને ફઝલ ના થાય. બીજું ખાસ વાત એ કરવાની કે ઘણી બધી વસ્તુઓની ક્લેરિટી હું ઘણા બધા સત્સંગોમાં દાખલા સાથે એક વાર નહીં પણ અનેક વાર અથવા તો વારંવાર હું સિદ્ધાંતોને સમજાવવા માટે સાદી સીધી સરળ ભાષામાં અલગ અલગ એંગલથી અને નવા નવા દાખલા આપી અને બધાને સમજાવવા પ્રયત્ન કરું છું. એટલે કોઈ પણ પ્રકારની વાતો કોઈ પણ વ્યક્તિ સાથે કરતા હોય આપણને કોઈ પણ પ્રકારનું પઝલ એટલા માટે ના થવું જોઈએ. દુનિયાની કોઈ પણ વ્યક્તિનો પ્રશ્ન કોઈ પણ શાસ્ત્રમાંથી હોય અથવા કોઈ પણ બુદ્ધિના લેવલે હોય અથવા તો કોઈ પણ પ્રકારના લોજિકથી આપણને આર્ગ્યુમેન્ટ કરતો હોય, વાંધો નથી, પણ આપણી પાસે જવાબનું એવું સટીક વિઝન હોવું જોઈએ કે માણસ કમસે કમ આપણી વાત સ્વીકારે નહીં ઓન ધ સ્પોટ, તો પણ વિચાર કરતો તો થવો જ જોઈએ. આટલું પરફેક્ટ પ્રેઝન્ટેશન, પાવરફુલ પ્રેઝન્ટેશન, શોર્ટ એન્ડ સ્વીટ અને બેઝ ઓફ પ્રિન્સિપલ વિથ પ્રોપર એક્ઝામ્પલ હોવું જોઈએ. દાખલા તરીકે કોઈ વ્યક્તિ તમને પુરુષાર્થ સંબંધી પ્રશ્ન પૂછે કે ભાઈ આ જગતની અંદર આપણે જન્મ્યા છીએ તો આપણે પુરુષાર્થ તો કરવો જ પડે, અને પુરુષાર્થ કર્યા વગર આપણું જીવન ચાલે જ નહીં, અથવા તો નેક્સ્ટ બર્થ પણ પુરુષાર્થને કારણે જ આવવાનો છે. તો એની ભાષામાં પાપ અને પુણ્યને પુરુષાર્થ માનતો હોય, ક્રિયાને પુરુષાર્થ માનતો હોય, ક્રિયા એટલે તપ જપ અથવા તો ફોર્મેટને પુરુષાર્થ માનતો હોય, અને માનવાનો એનો અધિકાર છે, એના કોન્સેપ્ટમાં ક્લિયર છે કે હું કોને પુરુષાર્થ માનું છું. એની માન્યતા પ્રમાણે આપણે આપણા કોન્સેપ્ટમાં ક્લિયર હોવું જોઈએ કે આપણે પુરુષાર્થ કોને માનીએ છીએ. પછી આપણે રજૂઆત એવી કરવી છે કે જેમાં પ્રિન્સિપલ હોય, એટલે એની પાસે આર્ગ્યુમેન્ટનો ના સ્વીકારે નો વાંધો નહીં, આર્ગ્યુમેન્ટનો સ્કોપ ના હોય એવું આપણું સાયન્સમાં પ્રેઝન્ટેશન હોવું જોઈએ. એટલે આપણે ચોખ્ખું કહીએ કે તમે જે બધું પુરુષાર્થ માનો છો એટલે બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ તો તમે જે કહો છો એ બરાબર જ છે, અને દરેક ધર્મની વ્યક્તિઓ પોતપોતાના માન્યતાઓને અને પોતપોતાના ધાર્મિક ક્રિયાઓને પુરુષાર્થ માનતા હોય છે, પણ આપણે જે પુરુષાર્થ સમજવા માંગીએ છીએ એ તો સનાતન સત્યનો પુરુષાર્થની વાત કરીએ છીએ કે જે દુનિયાના બધા લોકોને લાગુ પડે છે. તો એ પુરુષાર્થ આપણે સમજવા પ્રયત્ન કરીએ અને એના ઉપર આપણે ડિસ્કશન કરીએ. તમે જે પુરુષાર્થ માનો છો કે મારા ધર્મમાં આ આ ક્રિયા કરવાથી એને પુરુષાર્થ કહેવાય, તો તમારું રિલેટિવ વ્યૂ પોઈન્ટથી તો બરાબર છે, પણ દુનિયાના બધા લોકો તો એને પુરુષાર્થ માને જ નહીં ને.
तो आपणे एवा पुरुषार्थनी वात करवी छे के जे युनिवर्सल ट्रूथ होय, અને ત્યાર પછી આપણું પ્રેઝન્ટેશન આવવું જોઈએ કે પુરુષાર્થ શબ્દ એ કોને લાગુ પડે છે એ બહુ સમજવાની જરૂર છે. સામાન્ય રીતે આપણે ક્રિયાને પુરુષાર્થ કહીએ છીએ, કેટલીક વાર ભાવને પુરુષાર્થ કહીએ છીએ, પણ આપણે બંને કન્ફ્યુઝનમાં છીએ. કારણ કે ક્રિયા અને ભાવ બે વસ્તુમાં પુરુષાર્થ ના હોય, આઈધર પુરુષાર્થ હોય આઈધર પરિણામ હોય. એટલે ક્રિયાને અને ભાવને બેને ભેગું કરે એટલે સમજી લેવું કે એનામાં કઈક પઝલ છે, ક્લેરિટી નથી. ત્યારે આપણે ત્યાં ક્લેરિટી આપવાની કે ભાઈ આ મન વચન કાયા છે એના બધા જ સંજોગો એ કુદરતી રચના છે, અને માટે જે કુદરતી રચના હોય તો પછી આપણો પુરુષાર્થ કઈ રીતે હોય? માટે પુરુષાર્થ એ ભાવ છે, જેવું આપણું જ્ઞાન દર્શન એવા ભાવ, જેવી ક્રિયા એવા ભાવ નહીં. ચોરી કરનારો વ્યક્તિ ના ચોરી કરવાને ભાવ કરી શકે, અને ચોરી ના કરતો હોય તો ચોરી કરવાને ભાવ કરી શકે. દરેકની પોતપોતાની સ્વતંત્રતા છે. એટલે આવી રીતે આપણામાં ક્લેરિટી હોવી જોઈએ, આપણામાં કન્ફ્યુઝન ના હોવું જોઈએ. એટલે જ્યારે આપણે રજૂઆત કરીએ ત્યારે આપણને ખ્યાલ હોવો જોઈએ કે હું એક સનાતન સત્યને પ્રેઝન્ટ કરું છું. એટલે આ દુનિયાની કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પ્રકારનો ભાવ કરશે, જાણે કે અજાણે, તો પણ એને કર્મ બંધાશે અને એના આધારે એના જન્મ મરણ થશે. પણ ક્રિયાને જો આપણે પુરુષાર્થ માનીએ, કોઈ પણ પ્રકારની જન્મથી મોત સુધી મન વચન કાયાની કોઈ પણ ક્રિયાને જો પુરુષાર્થ માનીએ, તો પઝલ એ થાય કે આપણે જે પુરુષાર્થ માનીએ છીએ એ પુરુષાર્થ પછી કુદરતી રચના ના કહેવાય? પછી કઈ ક્રિયાને પુરુષાર્થ માનવું ને કઈ ક્રિયાને ઉદ્ધર કર્મ માનવું, એનું બીજું પઝલ ઉભું થઈ જાય. પછી દરેકની માન્યતા એ થાય. એવી રીતે કોઈ કેવું મંદિરમાં જવું એને પુરુષાર્થ માનવું, કોઈ કેવું ચર્ચમાં જવું એને પુરુષાર્થ માનવું, કોઈ કેવું મસ્જિદમાં જવું એને પુરુષાર્થ માનવું, કોઈ કેવું દેવળમાં જવું એને પુરુષાર્થ માનવું, તો એ તો અલગ અલગ વ્યૂ પોઈન્ટ થઈ ગયા. માટે પુરુષાર્થ એને કહેવો જોઈએ કે યુનિવર્સલ ટ્રુ ડેફિનેશન હોય. કોઈ પણ વ્યક્તિ મન વચન કાયાના કોઈ પણ સંજોગોમાં પોતાના જ્ઞાન દર્શનને કારણે જે ભાવ કરશે એને પુરુષાર્થ કહેવાય. હવે યુનિવર્સલ ટ્રુથ ડેફિનેશન થઈ ગઈ. પછી હિન્દુ મુસલમાન ક્રિશ્ચન નો પ્રશ્ન આવ્યો નહીં. જે ભાવ કરશે એના જ્ઞાન દર્શનને કારણે, એની ક્રિયાને કારણે નહીં, એના મન વચન કાયાને કારણે નહીં, એના જ્ઞાન દર્શનને કારણે. એટલે આપણું આવું પ્રેઝન્ટેશન હોવું જોઈએ. એટલે વિચાર કરતો થાય. બીજું, ઘણી વખત ઘણા લોકોને કુદરતનો કાનૂન એટલે શું એ જલ્દી નથી સમજાતો. તો કુદરતનો કાનૂન એટલે એને કુદરતનો કાનૂન એને કહેવાય કે કોઈ પણ વ્યક્તિ કઈ પણ કર્મ કરશે, ભાવથી કઈ પણ કર્મ કરે છે, એ કર્મનું ફળ કોણ નક્કી કરશે કે આ તમારું કર્મનું ફળ કેવું આપવું, કેટલું આપવું, કેટલા પ્રકારનું આપવું, કેટલી સ્ટ્રેન્થ વાળું આપવું, કેટલી લેન્થ વાળું આપવું, એ કોણ નક્કી કરશે? આપણે જ કર્મ કરીએ ને આપણે જ નક્કી કરીએ કે એનું ફળ છે? આપણે તો નક્કી ના કરી શકીએ. આપણે તો કર્મ કરનારા ને કર્મ ભોગવનારા છે. ફળ આપનારો તો બીજો હોય ને, એ ફળ આપનારો જે છે એ જ કુદરતનો કાનૂન, એ જ નક્કી કરે કે તમારા કર્મનું શું ફળ આપવાનું. અને એ નક્કી કરે છે પાછા કાનૂન પ્રમાણે. એ રામકૃષ્ણ મહાવીરને પણ એ જ કાનૂન લાગુ પડે જે આપણને બધાને લાગુ પડે છે. એટલે કુદરતનો કાનૂન એવો છે કે જે બધા માટે ઇક્વલ છે. એટલે તમારા ભાવનું ફળ આપવા માટે જે મીડિયા છે એને કુદરતનો કાનૂન કહે છે. એ કુદરતના કાનૂન પ્રમાણે નક્કી થાય છે કે તમને આ કર્મનું કેવું ફળ આપવું, ક્યારે ફળ આપવું, કેવા પ્રકારનું ફળ આપવું. માટે જે ફળ આવે છે એ મન વચન કાયા દ્વારા ભોગવીએ છીએ, અને એ ફળ જે છે એને કુદરતી રચના કહેવાય. કારણ કે કુદરત જ આપે છે. ઘણા લોકોને એમ કે માનો કે સ્વામીજી ફળ કુદરત આપે છે, પણ આ શરીર તો આપણું ને,
તારા કુદરત કે છે ના શરીર પણ હું જ આપું છું, તારા કર્મ પ્રમાણે તને મનુષ્યનું શરીર આપું, પશુઓનું સ્વરૂપ આપું, નર્ક લોકનું આપું બોડી કે દેવલોકનું આપું, એ હું નક્કી કરું છું. કેમ? કારણ કે તારા કર્મના આધારે હું નક્કી કરું છું કે તને કયા પ્રકારનું બોડી આપું, પુરુષમાં પણ સ્ત્રીનું આપું, પુરુષનું આપું, આ બધું જ કુદરત નક્કી કરે છે, એ આપણી ચોઈસ નથી. માટે જ્યાં આપણી ચોઈસ નથી એ બધો જ ભાગ જે છે એને કુદરતી રચના કહેવાય. પછી એ આપણા મન વચન કાયા હોય કે દુનિયાની કોઈ પણ વ્યક્તિના મન વચન કાયા હોય, અથવા તો મન વચન કાયા સિવાય પણ આ સૂર્ય ચંદ્ર તારા ગ્રહો નક્ષત્રો ભરતી હોટ એ બધું પણ કુદરતી રચના જ છે. અને એ કુદરતી કાનૂન પ્રમાણે દિવસ રાત ઉનાળો શિયાળો ચોમાસું ચાલ્યા જ કરે છે ઓટોમોડ સિસ્ટમથી. એટલે આવી રીતે આપણું જે પ્રેઝન્ટેશન છે એટલું પરફેક્ટ હોવું જોઈએ કે જેમાં પઝલને કોઈ સ્થાન ના હોવું જોઈએ. ઘણી બધી લોકોને એમ લાગે, ઘણા બધાને એમ લાગે, પણ સ્વામીજી આપણે માનો કે આજે જ્ઞાનનો સારો ઉપયોગ કરીએ તો સંજોગો બદલાઈ ના જાય આપણાથી. દાખલા તરીકે મને એમ થાય કે મારે સંભાવ્ય નિકાલ કરવો છે તો હું બહાર ઝઘડો ના કરું, એવું ના બને. અને ક્યારેક ક્યારેક એવું બને છે કે હું અંદરથી સંભાવ નક્કી કરું છું તો બહાર ઝઘડો થતો નથી, તો પછી એની અસર ના કહેવાય. આવા પ્રશ્નો પણ ઘણી વખત પૂછાતા હોય છે, તમને પણ એ સંજોગો બધા આવશે. ત્યારે વિજ્ઞાન સ્પષ્ટ કહે છે કે તે જે વિજ્ઞાનનો ઉપયોગ કર્યો અને બહાર જે સંજોગ આવ્યો એ તારા વિજ્ઞાનના ઉપયોગ પ્રમાણે તે ક્રોધ ગુસ્સો ઝઘડો ના કર્યો એવું તને લાગ્યું, ત્યારે કુદરત એમ કહે છે કે તું ગુસ્સો નતો કરવાનું માટે તને યાદ આવ્યું. કારણ કે ઉપયોગ રાખવાથી સંજોગો બદલાતા નથી, પણ સંજોગો જે આવવાના છે એના પ્રમાણે તારું મન, તારી બુદ્ધિ, તારું ચિત્ત, તારો અહંકાર, તારી વાણી, તારું વર્તન આ બધું કુદરતી રચનામાં આવે. માટે તને વિચાર પણ એવો આવ્યો, વાણી પણ એવી બોલાઈ, વર્તન પણ એવું થયું, આ બધું કુદરતી રચનાના ભાગમાં આવે. એમાં કોઈ જગ્યાએ સ્વતંત્રતા આવતી નથી. સ્વતંત્રતા છે એવું આપણને લાગે અથવા ભાસે, પણ ફેક્ટ એવું છે નહીં. સિદ્ધાંતો મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. આ જ સનાતન સિદ્ધાંત છે અને એ સિદ્ધાંત આપણી દ્રષ્ટિમાં ગમે તેવા સંજોગો હોય, બુદ્ધિ એક્સેપ્ટ કરે કે ના કરે, અહંકાર એક્સેપ્ટ કરે કે ના કરે, મન જવા દાવા કરતું હોય તો પણ સિદ્ધાંતની બહાર આપણું જ્ઞાન અને દર્શન હોવું જોઈએ નહીં. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આપણું પ્રેઝન્ટેશન એ બહુ મહત્વનું છે અને 5-25 વ્યક્તિઓ આપણી વાત સ્વીકારે કે ના સ્વીકારે એને ઇમ્પોર્ટન્ટ ના આપો, પણ તમારું જે પ્રેઝન્ટેશન છે એ એટલું પરફેક્ટ સૈદ્ધાંતિક અને એક્ઝામ્પલ સાથે જો હશે તો તમારી વાત આજે એના મગજમાં ગઈ હશે તો આજે નહીં તો 2 મહિને 4 મહિને 6 મહિને અઠવાડિયે 10 દિવસે પણ એને રૂપકમાં આયા વગર રહેશે નહીં. માટે સહેજે પણ ડિસ્ટર્બ થયા વગર સ્થિરતાથી સૈદ્ધાંતિક રીતે આ જગતનું સનાતન સત્ય અને કુદરતી કાનૂન એટલો પરફેક્ટલી રજૂ કરવો, બિલકુલ જેને કહીએ હિચકિચાટ અનુભવાય વગર, બિલકુલ ફર્મલી એઝ અ એક્સપિરિયન્સ પર્સન તરીકે રજૂ કરવું, અને એ રજૂ કર્યા પછી આપણી જવાબદારી ત્યાં પૂરી થઈ જાય છે. સામેવાળો પછી એને સ્વીકારે કે ના સ્વીકારે એના ઉપર છોડી દેવાનું. પણ સિદ્ધાંત એવો કેવો કે જેને કારણે એની પાસે કોઈ ઓપ્શન ના હોય, આઈધર એક્સેપ્ટ કરે અથવા તો ના કરે, એની સામે આર્ગ્યુમેન્ટનો સ્કોપ ના હોય એની પાસે. કારણ કે આપણી વાતોમાં આર્ગ્યુમેન્ટનો સ્કોપ એટલા માટે નથી હોતો કારણ કે આપણે ફોર્મેટની વાત કરતા નથી. ફોર્મેટમાં ઘણા બધા ઓપ્શન હોય પણ કુદરતી કાનૂનમાં ઓપ્શન હોતા નથી. કુદરતી કાનૂન બધા માટે એક જ સરખો હોય અને એક જ હોય. 2 પ્રકારના કુદરતી કાનૂન વ્યૂ પોઈન્ટ પ્રમાણે અલગ અલગ હોઈ શકે નહીં. માટે આવો આપણે સૌ આજ આધ્યાત્મ વિજ્ઞાનને વળી પાછું ઊંડાણથી સૈદ્ધાંતિક રીતે સમજવા પ્રયત્ન કરીએ અને આપણા પ્રશ્નોનું આપણે
सैद्धांतिक उत्तर मेळवीए। जय सच्चिदानंद। स्वामी जी मारो प्रश्न छे। बोलो बोलो। हाँ, मारे पूछू तू स्वामी जी, जेम आपणे मनुष्य प्राणीओ बे चार इंद्री त्रण इंद्री वाला बधाने जे मृत्युनो भय होय छे, એવું આવી જાય ત્યારે તમે નાના જીવડાને જુઓ કે એકદમ ભયભૂત થઈ જાય છે, એવું એક ઇન્દ્રિયમાં પણ એવો જ ભય હોય? બધાને હોય, મોતનો હોય, બધાને, બધા જીવોને હોય, પણ જે આપણે અત્યારે આંખેથી નથી જોઈ શકતા, ફોર એક્ઝામ્પલ હમણાં વાયરસીસનું ને જે બધું એકદમ ચાલ્યું હોય, તો એ પણ એ લોકોને ભય હોય કેવી રીતે? બધાનો ભય હોય? ના ના, બધાને, બધાને હોય। ઓકે, એટલે આપણે ઈ જોઈ ના શકીએ, પણ તમે તમારા દર્શનમાં છે કે એ લોકોને એટલો જ ભય હોય? ભય સંજ્ઞા હોવી ને, એટલે એ એ એ બધી વસ્તુ કમ્પલસરી છે। હા, એટલે મૃત્યુનો ભય હોય, એક ઇન્દ્રિયથી પંચેન્દ્રિયને હોય ને, મનુષ્ય ભાવમાં પણ હોય। હા, તો પછી જ્યારે નિગોદમાં એ લોકોથી નિગોદમાંથી જ્યારે એક ઇન્દ્રિયમાં જ્યારે એ લોકો જાય છે, એ જે બેભાન પણ હોય છે નિગોદમાં, તો તમે કયો છો, મે લોકોને કઈ ખબર જ નથી હોતી, તો જ્યારે એક ઇન્દ્રિયમાં જાય ત્યારે લોકોને તરત ખબર પડી જાય કે એ લોકો આમાંથી છૂટ્યા અને આગળ ગયા, એવું અંદરથી થતું હશે? એવું એ લોકોને ખબર, એવું એવી ખબર ના પડે, પણ આપણે બે ઇન્દ્રિયમાં આવ્યા એવું ખબર પડે। એટલે એક ઇન્દ્રિયમાંથી બે ઇન્દ્રિયમાં આવ્યા એટલું ખબર પડે। એટલે નિગોદમાંથી તો પેલા એક ઇન્દ્રિયમાં જાય ને? હા, એટલે એક ઇન્દ્રિયમાં આયા એવું ખબર પડે, એક ઇન્દ્રિયમાંથી બે ઇન્દ્રિયમાં જાય એવું ખબર પડે, એનાથી વધારે ખબર ના પડે। મનુષ્યને પણ શું છે, આપણે જન્મ્યા પછી જન્મ્યા જ ખબર પડે છે ને, ગયા અવતારમાં શું થાય ક્યાં ખબર પડે છે? ના, એટલે એ તો નથી ખબર પડતી, પણ તો એનો એવો અર્થ નહી કે હું શું કહેવા માંગુ છું કે કદાચ સમજાવી નહીં શકતો, કે જ્યારે એ લોકો એક ઇન્દ્રિયમાં પુશ થાય કે જે જાય ત્યારે અંદરથી તમે કહો છો કેમ કે લોકોને ખબર પડે કે એક ઇન્દ્રિયમાં આવ્યા, એક જાતનો કઈ આનંદ કે એવું કોઈ જાતનું કઈ એવી ફિલિંગ હોય શકે, ઇમોશન? એવું એવું ફિલિંગ એવું ના હોય, ફિલિંગ ના હોય, પણ એ લોકોને જેમ આપણને જેમ પાંચે ઇન્દ્રિય હોય તો આમ સાંભળવાનું મન થાય, જોવાનું મન થાય, ચાખવાનું મન થાય, સ્પર્શ કરવાનું મન થાય, એવું સૂંઘવાનું મન થાય, એવું એ લોકોને જે ઇન્દ્રિય આવી હોય એનો એ આનંદ લેવા પ્રયત્ન કરે થ્રુ ધ સેન્સીસ। તો એમને એ ચાર સંજ્ઞા તો ત્યારે સાથે મળી જ જાય ને, જે નિગોદમાં ના હોય? સંજ્ઞાને આધારે તો એ એન્જોય કરે છે ને, પછી એની અંદર પછી અવરોધ આવે। ઓકે ઓકે, એવી રીતે એટલે અવરોધ તો બધામાં જ આવે, એને તો રાઈટ કહેવાય। ઓકે, તો આ પ્રશ્ન ગઈકાલે આવ્યો, કારણ કે અહીંયા બધે આવી રીતે બહુ ઉત્સાહ હતો, કારણ કે પેલો વેક્સિનેશનનો પ્રોગ્રામ શરૂ થયો, તો ત્યારે એવો વિચાર આવ્યો કે આ બધા વાયરસીસ જે ઓલરેડી અંદર હોય તો એમનું પછી તો મૃત્યુ થઈ જાય, આ બધા સામે જે લોકો ફાઇટ કરે બીજા વાયરસીસ જે વેક્સિનથી મળ્યા હોય, તો એ કેવી રીતે થતું હશે? ત્યારે એવા વિચાર આવ્યા કે આ એ લોકોને પણ મૃત્યુનો ભય તો કેવો લાગતો હશે? ઓકે, ના એટલે ભય સંજ્ઞા તો જીવ માત્ર ને હોય, ફક્ત મનુષ્યોને ભય વિશેષ એટલા માટે હોય, જેવી બુદ્ધિ, જેવું માલિકીપણું, જેવું કરતાપણું, જેવું ગુનેગારપણું, એવો ભય વધારે। એટલે શું ગુનેગારપણું? ગુનેગાર એટલે કોઈ પણ વ્યક્તિ ગુનો કરે તો એનો ભય ઉત્પન્ન થાય। મારા કિસ્સામાં રેલવેની ટિકિટ ના હોય અને હું જેવો ઉતરું અને સામે ટીટી દેખાય એટલે મને તો ભય લાગે જ, ટીટીને ખબર હોય કે ના હોય, એ તો પણ મનુષ્યમાં હોય ને, હું તો વધારે આની વાત કરું છું, એ લોકોને એ રીતનો ભય હોય ને। હા, એ બીજનો ભય, એ તો બધું આપણે જોઈએ છે ને, મનુષ્યને ભય શું કહું છું કે મનુષ્યને ભય બૌદ્ધિક હોય, કર્તા પદનો હોય, માલિકી પદનો હોય, અને ગુના કર્યા હોય એનો ભય હોય, અને પેલા લોકોને સામાન્ય ભય હોય, મોતનો ભય એ લોકોને વિશેષ હોય કે મને કોઈ મારી નાખશે તો, એટલે તરત જતા રહે પાછા, બીજું કશું નહીં। બરાબર, ઓકે, હા, બસ એ જવાબ મળી ગયો। તો બીજું મારે પૂછવાનું હતું સ્વામીજી, કે આપણે તમારી મોઢે ઘણી વાર સાંભળ્યું છે કે કમિંગ ઇવેન્ટ્સ કાસ્ટ ધેર શેડોઝ, એટલે એવા સંકેત આપણને આવી જાય, તો
એની પાછળનું કઈ સાયન્સ છે કે પાપ એન્ડ પુણ્યને લીધે થાય કે શું હોય? હા, એટલે આખી હારમાળા આ જીવન એ શું છે? જીવન એ કમિંગ ઇવન કાર જે સેડો છે, બીજું શું છે? એક વર્ષ પછી બીજું વર્ષ આવે, બીજા વર્ષ પછી ત્રીજું વર્ષ આવે, એ શું આવે? એકબીજા લિંક જ છે ને. લાઈફ ઇઝ અ લિંક ઓફ યોર કર્મ. ના, હું એવી રીતે નથી સમજતી. હું એમ સમજુ છું કે ઘણી વાર કઈ બનવાનું હોય ને એના આપણને સંકેત આવે અને એને જનરલી આપણે કહીએ કે ઓ આવું બનવાનું હતું. જો વી આઈ વોઝ ફીલિંગ ઇટ ઇનસાઇડ, એટલે કમિંગ ઇવેન્ટ્સ કાસ્ટ ધેર શેડોઝ, કે એવા વિચારો આવે ને સાચન બને. હા, એટલે એ રીતે કહેવાય, એ રીતે કહેવાય, એજ વાઇઝે કહેવાય, ટાઈમ વાઇઝે કહેવાય, સરકમટાઇમ્સ વાઇઝે કહેવાય, સંજોગોને આધારે પણ કહેવાય, બધું જ કહેવાય. પણ કહેવાનો મતલબ જે કઈ થવાનું હોય એના શેડોઝ આછાયો તમને દેખાયા કરે, એને લગતા વિચારો આવે, એને લગતી વાણી બોલો, એને લગતું વર્તન કરો, અને એક દિવસ એના ટાઈમ પ્રમાણે રિઝલ્ટ આવે. બરાબર. એટલે ઘણાને સપનું પણ આવે, કોરિલેટેડ હોય બધું. આપણને એવું લાગે કે હું મારી સ્વતંત્ર શક્તિથી વિચારું છું, બોલું છું, વર્તું છું, પણ એવું ના હોય. તમને કુદરત જ કરાવે છે, ફક્ત તમને ખાલી કરતાપણાને કારણે એવું લાગે છે કે હું કરું છું, બીજું કઈ છે નહીં. ઓકે, કુદરત જ કરાવે છે. પણ આપણે એક્ઝેક્ટલી આપણા દર્શનથી એને ડિફરન્શિએટેડ એટલા માટે નથી કરી શકતા કે આપણે મન વચન કાયની બધી અવસ્થાને સૈદ્ધાંતિક રીતે સમજ્યા હોવા છતાં કુદરતી રચના તરીકે હજુ જોવા માટે એટલા પાવરફુલ થયા નથી. ઓકે, તો પણ એટલે શાબ્દિક ખબર છે કે મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એવું આપણે શાબ્દિક સમજીએ છીએ, એનો અર્થ બી સમજીએ છીએ. પણ સાયન્ટિફિકલી વિઝન થી જે સમજવું જોઈએ, જેવો વિચાર આવ્યો કે તરત ખ્યાલ આવવો જોઈએ આ કુદરતી રચના છે, જેવું બુદ્ધિએ કીધું કે આમ નહીં આમ કરવાનું છે, તરત ખ્યાલ આવવો જોઈએ આ કુદરતી રચના છે. અહંકાર કહે કે ભાઈ આમ કરવાનું કે નથી કરવાનું, ખ્યાલ આવે આ કુદરતી રચના છે. વાણી બોલે કે આવું જ કરવાનું છે, ખ્યાલ આવવો જોઈએ કુદરતી રચના છે. ફિઝિકલી એ જ બને અથવા નાય બને, પણ ખ્યાલ આવવો જોઈએ કુદરતી રચના છે. આ આખી પ્રોસેસ દેખાય તો પછી આપણામાં કરતાપણું માલિકીપણું રહે નહીં, અને સામે વાળો નિયમિત હોય એમાં પણ કરતા પણ એને માલિકી ઉપર દેખાય નહીં, કારણ કે આપણે કુદરતી રચના જોઈ જ રહ્યા છીએ. પણ એ તો આપણે આ બધા જે અહીંયા તમારું જ્ઞાન થી સમજીએ છીએ, પણ જે લોકો જનરલી હું કહું છું કે જેને સંકેત આવે છે, ઘણાને કાંઈ આ જ્ઞાનની નથી ખબર, તો એ સાયન્ટિફિક રીઝન છે કાંઈ કે પાપ પુણ્યને લીધે આવે ને સાચું પડે એ લોકોનું, એમ મારે જાણવું હતું. સાચું પડે ખરું, પણ પ્રશ્ન સાચા ખોટાનો નથી. પ્રશ્ન છે સાચું હોય બી શકે, સાચું ના પણ હોય શકે, પણ દરેક વસ્તુના શેડોઝ કુદરત આપણને આપે છે, બધી વસ્તુને આપણે જોઈ શકતા નથી. ઓ ઓકે, એટલે બધાના શેડોઝ આવે જ આપણને. ઓકે, જોઈ નથી શકતા. કુદરત તો શેડોઝ આપે, આપણને ખબર ના પડે ને. પણ આપણને ખબર નથી પડતી, કારણ કે આપણી પાસે એવું શાર્પ વિઝન નથી કે જેને કારણે એ જે વસ્તુ બનવાની છે એ તરફ આપણે જઈ રહ્યા છે ખબર જ પડતી નથી. ઓકે ઓકે સ્વામી, દરેક કાર્ય છે. હેલો, હા, એટલે તમારો અવાજ એકદમ સ્વામીજી જાક ફેઇન્ટ થઈ ગયો, એટલે આછો આવે છે. હવે આવે છે? ના, હજી નથી આવતો. જય સચિદાનંદ. આવે છે? આવે છે, પણ આવે છે, પણ બહુ ધીમો પડી ગયો સડનલી. હેલો, હવે બોલો સ્વામીજી. બરાબર છે, મારો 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 કહેવાનો મતલબ એ છે કે આ બધું કેવું છે, સાયન્ટિસ્ટ તમારે બનવું પડે, અને સાયન્ટિસ્ટ બન્યા પછી તમે જેમ જેમ આ છ તત્વોથી અવસ્થાને જોશો, કુદરતી કાનૂનને સમજવા પ્રયત્ન કરશો, તો તમને આ બધા શેડોઝ ફીલ થશે, પણ એ બહુ ઊંચી અવસ્થાની વાત છે. ઓકે ઓકે,
કારણ કે બધી જ વસ્તુના શેડોઝ હોય છે, આપણને ખબર ના પડે ને, પણ કારણ કે આપણી પાસે એટલું વિઝન નથી કે જેથી આપણે આ આ વસ્તુ હવે આ તરફ જઈ રહી છે એ ખબર ક્યારે પડે. બન્યા પછી આપણને ખબર પડે કે આ બની ગયો, પણ એ બનવાની શરૂઆત તો ક્યારે ની થઈ ગઈ હોય, પણ આપણને ના ખબર પડે, કારણ કે કુદરત એક પછી એક લિંક ગોઠવતી હોય. ઓકે, દાખલા તરીકે કોઈ પણ વ્યક્તિને માનો કે ઘેરથી 2-3 કિલોમીટર દૂર જવાનું છે અને એની પાસે ગાડી પણ છે, ડ્રાઈવર પણ છે, એના ફ્રેન્ડ છે એની પાસે પણ ગાડી છે, અને એને કામ કરવા જવાનું છે 2-3 કિલોમીટર દૂર. પણ કુદરતને એ ભાઈને એ વખતે એક્સિડન્ટ કરવાનો હોય. હવે એક્સિડન્ટ કેવો કરવાનો હોય કે માણસ ચાલીને જાય તો જ એક્સિડન્ટ થાય, એટલે એ વ્યક્તિને જવું હોય ત્યારે પેલો ડ્રાઈવર ના આવે. ડ્રાઈવર આવે તો ગાડી બગડી ગઈ હોય, એના મિત્રને ફોન કરે તો મિત્ર કે છે હું બહાર ગયો છું, હમણાં 2 કલાક પછી આવું છું. હવે આ ભાઈને કામ આવી ગયું, આ બાજુ પેલી ગાડી 2 કલાક પછી આવવાની છે મિત્રની, પોતાની ગાડી બગડી ગઈ છે, હવે શું કરવું, કામ અર્જન્ટ છે, એટલે ભાઈ ચાલીને નીકળે અને ચાલતા ચાલતા જે જગ્યાએ એક્સિડન્ટ થવાનો હોય ત્યાં પહોંચે અને એક્સિડન્ટ થાય. આપણને શું લાગે કે આપણે ચાલીને ગયા ને એટલે એક્સિડન્ટ થયો, એવું નહીં. કુદરતે નક્કી કર્યું હતું કે તમારે આજે ચાલીને જવાનું છે, માટે એક્સિડન્ટ થશે, માટે તમારો ક્યાં ડ્રાઈવર ના આવે, ક્યાં ગાડી બંધ થઈ જાય, ક્યાં તો તમારો મિત્ર હોય એ પણ તમને હેલ્પ ના કરી શકે. એવા સંજોગમાં મુકાયા કે યુ હેવ ટુ ગો બાય વોક. ઓકે, પણ આપણને ખબર ના પડે. આ બધી પ્રોસેસ થયા પછી રિઝલ્ટ આવે ત્યારે પછી આપણે કહીએ કે આમ તો હું મોટે ભાગે 99% હું ગાડીમાં જ જઉં છું, પણ આજે જ હું ચાલીને ગયો ને એક્સિડન્ટ થઈ ગયો. એટલે પણ તારે થવાનું હોય ત્યારે જ આવું થાય. આનું નામ જ સાયન્ટિફિક સર્કમસ્ટાન્શિયલ એવિડન્સ. સ્વામીજી, એવું એ સાંભળ્યું છે કે ઘણા લોકોને જેને સંકેત થતા હોય કે ના પડતો હોય કે એ તો એમાં એ લોકો સ્ટોપ ના કરે કે આ બસ આવો સંકેત આવ્યો હોય કે આ ચાલીને જવામાં કે આ જર્નીમાં જોખમ છે એવો સંકેત આવે તો એ ઘણી વાર એ લોકો સ્ટોપ જ ના કરે કે આ તો આપણે કહીએ કે સ્ટોપ કરવું ના કરવું, પણ એની સ્વતંત્રતામાં નથી આવતું ને. તો પછી મને હજી હું સાંભળીશ પાછું, પણ મને હજી કદાચ બીજો પ્રશ્ન આને આવશે. અત્યારે હવે બહુ સમજણ નથી પડતી કે આ સંકેત કેવી રીતે કહેવાય, તો હું એના ઉપર થોડુંક જાક રીડિંગ કરીશ ને પછી તમને પૂછીશ. કોઈ પણ વ્યક્તિને કર્મનું ફળ એને કહેવાય કે પોતાના સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટમાં 10 વ્યક્તિઓ સ્ટોક માર્કેટમાં નુકસાન કરેલું હોય, પોતાના સરાઉન્ડિંગ કહું છું, નોન પર્સન નુકસાન કર્યું હોય અને એને પણ નુકસાન કરવાનું હોય તો એને એમ લાગે કે હું પણ સ્ટોક માર્કેટમાં જઉં અને પૈસા કમાવું. 10 વ્યક્તિઓના પુરાવા હોય તો. ઓકે, કારણ કે આ થવાનું છે, એ નોન છે તો એ આ 10-10 વ્યક્તિઓ ખોટ ખાધી છે તો એ જવાનું છે. એટલે જાણવાથી વ્યવસ્થિત બદલી જાય એવું માનવું નહીં. રામકૃષ્ણ મહાવીરનું બદલાયેલું નતું. ઓકે, જાણવું એને વ્યવસ્થિત બદલાય એ વસ્તુ માનવી જ નહીં. એટલે એક જ સિદ્ધાંત મેં વારંવાર કહું છું પકડી રાખવાનો કે મન વચન કાયાનું ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર તૈરે કુદરત છે, માટે આપણે કંટ્રોલર છે એવું ક્યારે માનવું નહીં અને કોઈને મનાવડાવવું નહીં. અને કોઈ આપણને કહે તો આપણે સ્વીકારવું નહીં, ખાલી સાંભળી સંભાવ્ય નિકાલ કરવો. હા, ઓકે. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. કોકિલાબેન, તમારું અનમ્યુટ કરજો. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ. કઈ, મને જવાબ તો મળી જ ગયો છે જે મારે પૂછવું, તો કર્મ ફળ વિશે ને આપણે શરૂઆતમાંથી.
અને લાસ્ટ મેં જે વખતે પૂછ્યો તો પ્રશ્ન પણ મને સંભળાયો નતો એનો જવાબ, તો કદાચ રેકોર્ડિંગ માં હું સાંભળી લઈશ એવું હશે. શું પ્રશ્ન હતો? હા એક મિનિટ. એમાં એવું હતું કે 57 નંબરનું સોનેરી સૂત્ર હતું, કુદરતનો કાનૂન એવો છે કે એક વ્યક્તિ બીજી વ્યક્તિને બાંધે તો એ વ્યક્તિ મુક્ત રહી શકે જ નહીં. એટલે એ વ્યક્તિમાં કોણ આવે, સામે વાળું કે દાખલા તરીકે હું કે સામે વાળું? એમ કહું દાખલા તરીકે હું ગુરુ છું ને તમે શિષ્ય છો. હવે મેં તમને કોઈ પણ નીતિ નિયમ થી બાંધ્યા, કોઈ પણ નીતિ નિયમ થી, એની કાઇન્ડ ઓફ મંત્ર થી, તંત્ર થી, દોરો બાંધીને, માળા આપીને, ખ્યાલ આવ્યો કે કોઈ પણ પ્રકારની વિધિ વિધાન થી મેં તમને બાંધ્યા. બાંધ્યા નો મીન્સ નાવ યુ આર ધ કંટ્રોલર ઓફ મી, સો હું ગુરુ છું ને તમે શિષ્ય છો. સમજાય છે? સમજાય છે. આવું હું માનું છું અને તમને મનાવડાવું છું, બરાબર. અને પછી હું તમને કહું કે હવે કઈ પણ તમે કરશો તો મને પૂછ્યા વગર તમારે નહીં કરવાનું. ત્યાર પછી એટલે આ મેં તમને બાંધ્યા, હવે હું તમને બાંધું તો હું પોતે જ મુક્ત રહી શકું નહીં. બરાબર. તમે મુક્ત રહો કે ના રહો એ તો સેકન્ડરી મેટર છે, પણ હું જ ના રહી શકું કારણ કે મેં તમને બાંધ્યા. બરાબર. કુદરતનો કાનૂન એવું છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું જ્ઞાન પ્રગટ થયું હોય એ વેચવાનો અધિકાર છે, વેચવાનો નહીં. બરાબર. હવે આ વેચ્યું કહેવાય, મેં તમને બાંધ્યા ને એટલે વેચ્યું કહેવાય. બરાબર. હું તમને બાંધું તો હું કઈ રીતે મુક્ત? હું આજે કૂતરાને બાંધું, બરાબર છે, દોયડી થી, તો એક જોડું મારા હાથમાં હોય કે નહીં? હોય. તો પછી હું ને કૂતરા બે છૂટા કહેવાય કે એકબીજાથી બંધાયેલા કહેવાય? બંધાયેલા. એવું મને એવું લાગે કૂતરાએ મને, મેં કૂતરાને બાંધ્યો છે. કૂતરો લાગે કે મેં શેઠને બાંધ્યો છે, શેઠે મારાથી છૂટી ના હકે. સમજાઈ મારી વાત? હા સમજાઈ ગઈ. હા શેઠ જો દોડું છોડી દે તો હું ભાગી જઉં. બરાબર છે. પણ આમાં મને એવી રીતે પ્રશ્ન થયો કે દાખલા તરીકે તો હવે આપણે કૂતરાનું એક્ઝામ્પલ લીધું કે એનામાં આગળ કોઈ પંચેન્દ્રિય પૂરી નથી, પણ હવે વ્યક્તિ વ્યક્તિને બાંધે. હવે દાખલા તરીકે મેં તમને બાંધ્યા, પણ તમારી પાસે જ્ઞાન દર્શન છે, તમે મુક્ત રહ્યા છો કે આ મારું કર્મ ફળ છે, કોકિલાબેન નથી જે થઈ, મારું કર્મ ફળ છે, મેં ભોગવી લીધું, પણ કોકિલાબેનને બાંધેલું રાખ્યું તો હું એકલી જ બંધાયેલી, તમે મુક્ત જ રહ્યો, એનો અર્થ એવો થયો? ના, એટલે તો મેં કીધું કે કોઈ પણ વ્યક્તિ, અહીંયા પ્રશ્ન એ છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ બીજી વ્યક્તિને બાંધે તો એ મુક્તતાની અનુભૂતિ, હું તમને બાંધું કોઈ પણ નીતિ નિયમોથી તો હું મુક્તતાની અનુભૂતિ ના કરી શકું. બસ તમે ના કરી શકો, પણ માનો કે હું જ્ઞાનમાં હોય કદાચ તો તમે કરી શકો ને, તમે કરી શકો, મુક્ત રહી શકો. બરાબર. જેને જેને બીજાને બાંધવાનું ઈરાદો છે, ઇન્ટેન્શન છે, આશય છે, એ પોતે મુક્તતાની અનુભૂતિ ના કરી શકે. હવે એ કર્મથી માનો કે હું એકલી બંધાઈ અને સામેનો વ્યક્તિ મુક્ત રહે કે મારું કર્મ ફળ દો, તો હવે હું બંધાઈ તો એ બીજા જન્મમાં એ ફળ મારે ભોગવવા માટે એ જ આત્મા આવે, એ જ આત્મા હોય, ગમે તે દેહ હોય કે બીજો કોઈ હોય? બંધાયો, બંધાયાનો મતલબ શું થાય કે મે બાંધ્યા એટલે કુદરત મને નેક્સ્ટ બર્થમાં બંધન આપશે. હા, બંધન નું ફળ બંધન, મુક્તિ નું ફળ મુક્તિ. હું તમને બધાને મુક્ત રાખું છું તો મને મુક્તિ મળશે, હું તમને બધાને બાંધું તો મને બંધન મળશે. બરાબર છે. એટલે બંધન, બંધન તો રહે જ આપણને, પણ એ ભોગવવું કેવી રીતે થાય? પછી સામેની વ્યક્તિ તો મુક્ત હતી તો પછી એ બીજા કોઈ જીવ સાથે એ બંધન આપણે અનુભવવું પડશે? ના, એટલે આપણે નક્કી કરવું કે આપણે કોઈને બાંધવો નહીં અને આપણે પોતે બંધાવવું નહીં, એ આપણો વ્યક્તિગત વિષય છે. કોઈને બાંધવું નહીં અને કોઈના કોઈની સાથે બંધાવવું નહીં, આપણું કામ એક જ છે
જ્યાં મળે ત્યાંથી શક્ય હોય ત્યાં સુધી વિજ્ઞાન લઈ લેવું અને અધ્યાત્મ વિજ્ઞાનમાં પ્રગતિની વાતો સિવાયની વાતો હોય તો ત્યાં સંભાવે નિકાલ કરવો, અને મને વિજ્ઞાનમાં સહાયક થતી હોય એટલી વાત લઈને મારે આગળ જવું, પણ મારે બંધાવવું નહીં અને કોઈને બાંધવા નહીં. ભૂતકાળ ને યાદ કરવાનું નહીં. બરાબર છે. ભૂતકાળના ભાગમાં આપણે મરી ગયેલા છીએ, આપણે જીવતા ભાગ ને જ યાદ કરવાનું, મરી ગયેલા ને જીવતો કરવો નથી. અચ્છા સ્વામીજી, હું જે સમજુ છું એ બરોબર છે? સ્પષ્ટ વેદન અને કેવળ જ્ઞાન એ બે વચ્ચે એટલો જ તફાવત છે કે કેવળ જ્ઞાન થાય એટલે એ જગત માટે આત્મ જ્ઞાન ખુલ્લું થાય છે. હા, એટલે શું આખો આખો પ્રશ્ન શું પૂછવો છે? એટલે સ્પષ્ટ વેદનમાં બી આત્મજ્ઞાન હોય અને કેવળ જ્ઞાનમાં બી આત્મજ્ઞાન, બે સરખી ક્વોલિટીનું હોય? હા, ક્વોલિટી સરખી હોય, પણ સ્પષ્ટ વેદન અને કેવળ જ્ઞાનમાં ફેર એટલો થાય કે સ્પષ્ટ વેદન હોય એમાં 48 મિનિટ કન્ટિન્યુઅસ આત્માનો અનુભવ ના રહે, સમયનો વિક્ષેપ આવે. બરાબર, આટલું જ. અને તે ડ્યુ ડેટ નથી માટે વિક્ષેપ આવે. શું કીધું? ડ્યુ ડેટ નથી એટલે મારી કચાસ નથી. બરોબર, ડ્યુ ડેટ નથી એટલે. બરોબર. અને સ્વામીજી, આ કેવળ દર્શન એટલે દ્રષ્ટિ પૂરી સાચી થઈ ગઈ, તો એ સાચી દ્રષ્ટિ આત્મજ્ઞાનમાં કન્વર્ટ ના થઈ જાય? કેવળ જ્ઞાન આત્મજ્ઞાન તો અત્યારે કેવળ દર્શન, કેવળ દર્શન એટલે સાચી દ્રષ્ટિ, તો એ સાચી દ્રષ્ટિ થઈ એટલે આત્મજ્ઞાન થાય એવું નહીં? હા, એટલે આત્મજ્ઞાન એ દ્રષ્ટિનો વિષય છે અને કેવળ જ્ઞાન એ અનુભવનો વિષય છે. બરોબર. પહેલી દ્રષ્ટિ હોય પછી અનુભવ આવે ને. દ્રષ્ટિ, અચ્છા, એટલે એ અનુભવ કરવાનું બાકી રહ્યું. હેલો. પહેલી દ્રષ્ટિ, પછી પુરુષાર્થ અને પછી અનુભવ. હા, બરોબર બરોબર સ્વામીજી. અચ્છા સ્વામીજી, ધારો કે કેવળ દર્શન થઈ ગયું હોય ને પછી ત્રીજા ભવે આપણને કેવળ જ્ઞાન થવાનું હોય, તો વચ્ચેનો ભવ ધારો કે દેવલોકનો હોય, તો એ દેવલોકમાં સમ્યક દર્શન હોય ખરું? કેવળ દર્શન દેવલોકમાં ના હોય એટલે પ્રતિષ્ઠિત આત્મા નથી, છતાં પણ દેવલોકમાં મિથ્યા જ્ઞાને ના હોય ને સમ્યક જ્ઞાને ના હોય. દેવલોક ની અંદર કોઈ જ્ઞાન જ ના હોય, ખાલી દેવલોકના કર્મના હિસાબનો ભોગવટો હોય. અચ્છા, એટલે કેવળ દર્શન હોય તો પણ ના હોય, બરોબર ને? બિલકુલ ના હોય. જી જી, એવું નરક લોકમાં ના હોય, એવું પશુ લોકમાં ના હોય, એટલે બધે કાનૂન સરખો જ છે એમ. હા, ખાલી મનુષ્ય ભવ ની અંદર જ તમે તમારા પાછલા અવતારના જ્ઞાન દર્શનનો અનુભવ કરી શકો, ઉપયોગ પણ કરી શકો અને પુરુષાર્થ કરી શકો. ફક્ત મનુષ્ય ભવમાં જ દેવલોક, નરકલોક, પશુલોકમાં પાછલા અવતારનું કશું હાથે આવતું નથી, ખાલી એ અવતાર ભોગવટા રૂપે તમારે પૂરો કરવાનો બસ. અચ્છા, તો સ્વામીજી, ધારો કે કેવળ દર્શન થઈ ગયું ને પછી મનુષ્યનો ભવ આવ્યો, તો એમાં પછી પૂરેપૂરું કેવળ દર્શન હોય એ વખતે? હા, એ જે હતું તેનું તે કેરી ફોરવર્ડ થાય. અચ્છા, અને પછી ત્રીજા ભવે ધારો કે હોય તો એ જોડે રહે એ વખતે, ખાલી ભોગવટ જ હોય? રે. કેવળ દર્શન એ ડેવલપમેન્ટની સાથે જોડાયું છે, એટલે ડેવલપમેન્ટ ક્યારે નાશ ના થાય અને માઇનસ પણ ના થાય. બરોબર. પ્રત્યેક મનુષ્ય ભવમાં કેરી ફોરવર્ડ થાય, પ્રત્યેક મનુષ્ય ભવમાં જ ખાલી કેરી ફોરવર્ડ થાય. બીજો ભવ આવે તો પાછું પેન્ડિંગ રહે, એમાં ના રથ કેરી ફોરવર્ડ થાય, પાછું મનુષ્યમાં આવે એટલે એ જ પાછું કેરી ફોરવર્ડ થાય. બરોબર બરોબર. જય સચ્ચિદાનંદ સ્વામી. જય સચ્ચિદાનંદ. નયનાબેન. જય સચ્ચિદાનંદ સ્વામીજી. જય સચ્ચિદાનંદ.
સ્વામીજી, આપણે બિગિનિંગમાં આપે વાત કરી કુદરતી કાનૂનની કે કોઝિસ, એટલે જે પહેલા એવું લાગ્યું કે ફક્ત અનનેચરલ નેચરલ માટે જ કુદરતી કાનૂન છે, પણ પછી આપ બોલ્યા કે આપણે જે ભરતી ઓટ ને બધું થાય છે એ પણ એ કુદરતી કાનૂનને કારણે થાય છે. કુદરતી કાનૂન ને કારણે બધું થઈ રહ્યું છે એમ કરીને. હા, એ કુદરતી કાનૂન બે માં લાગુ પડે, નેચરલ નેચર બે માં. સૂર્યનારાયણ ઉગે, સખત તાપ પડે અને નદી ને દરિયા માંથી વરાળ ઉત્પન્ન થાય અને આકાશમાં જાય, પાછા વાદળા ભેગા થાય, પાછું વાતાવરણ ભેગું થાય, પાછું વરસાદ થાય, આ કોઝ ઇફેક્ટ નથી. હા, એ સાયન્ટિફિક પ્રોસેસ છે આખી, સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ કે એવિડન્સ છે. અને આ નેચરલ અનનેચરલ નેચરમાં બી કોઝ ઇફેક્ટ ને કારણે આખી સાયન્ટિફિક પ્રોસેસ થતી હોય છે. પ્રોસેસ થતી હોય, પણ તમે કોઝ નાખો છો એ તમારું પોતાનું જ્ઞાન દર્શન છે. પોતાનું, હા, એટલે ઇફેક્ટ માં જ કુદરત વચ્ચે આવે છે, કોઝ માં નથી આવતું. હા હા, બરાબર છે, બરાબર. એટલે કોઝ જયારે નાખીએ છીએ ત્યારે અજ્ઞાનતાને કારણે કોઝ નાખીએ છીએ, મેઇન બની જાય છે. બરાબર છે સ્વામીજી. અને સ્વામીજી બીજું એ થોડું ડિફરન્શિયેટ, કોઈ આપણને એવો પ્રશ્ન પૂછે કે ભાઈ આપણે કર્મ બાંધીએ છે એમાં કુદરત શું કામ આપણને ફળ આપે? બરાબર છે. કુદરત શું કામ વચ્ચે આવે? હું કર્મ બાંધુ છું ને હું કર્મ ભોગવું, કુદરત શું કામ વચ્ચે આવે? તો ઘણા બધા કારણો છે ભાઈ. તમારા કર્મ નું શું ફળ આપવાનું કોણ નક્કી કરશે? તમે નક્કી કરશો, કુદરત નું કાનૂન નક્કી કરશે. બરાબર છે સ્વામીજી. તમારે દેવલોક જવાનું હોય પુણ્ય થી તો તમે નક્કી કરો, કુદરત નું કાનૂન કુદરત નક્કી કરે. એટલે કુદરત વગર તમે કઈ જ ના, તમારે કર્મ બાંધી શકો ખરા, પણ કર્મ નું ફળ, કર્મ નું ફળ શું આપવું, ક્યાં આપવું, કેવું આપવું, કેટલું આપવું, આ બધું કુદરત નક્કી કરે, એમાં આપણું ચાલતું નથી. અને એ પણ આખું સાયન્ટિફિકલી જ થાય છે સ્વામીજી. અને બીજું છે ને, આમ આને માટે થોડુંક એક પ્રિન્સિપલી સમજવું છે સ્વામીજી. એક આપણે કહીએ છીએ જ્ઞાન, અને આપણે બીજું વિજ્ઞાન કહીએ છીએ. બરાબર છે. તો એ બંનેમાં પ્રિન્સિપલી શું ડિફરન્સ છે જ્ઞાન અને વિજ્ઞાનમાં? વિજ્ઞાન માને હંમેશા રિલેટિવ સત્ય હોય. હા, નહીં, હા, પણ આપણે આ જે સનાતન સત્યનું પણ જ્ઞાન તો આપણે ફિટ કરતા હોઈએ છે ને. એ જ્ઞાન શબ્દ બોલી છે, પણ એમાં વિજ્ઞાન શબ્દ બોલીએ તો સારું લે કહેવાય. ઓકે, એટલે એમાં બંનેનો ડિફરન્સ સિદ્ધાંત કહેવાય, જ્ઞાન એટલે વ્યૂ પોઈન્ટ કહેવાય. જ્ઞાન એટલે વ્યૂ પોઈન્ટ કહેવાય. હા, દરેક ધર્મના વ્યૂ પોઈન્ટો અલગ અલગ હોય. આપણે ગમે તે રીતના જ્ઞાનના વાક્યોથી આપણે જે વિજ્ઞાન સેટ કરતા હોય સ્વામીજી, તો એને વિજ્ઞાન જ કહેવાય ને? એમ મારું, જસ્ટ આઈ જસ્ટ વોન્ટ ટુ નો ધેટ. કે વિજ્ઞાન, વિજ્ઞાન કોને કહેવાય સમજાવું તમને, જેનો બેઝ સિદ્ધાંત છે. શું છે? સિદ્ધાંત છે. અને જ્ઞાન કોને કહેવાય જેનું બેઝ પોતાનું સેટઅપ છે? સેટઅપ છે. હા, બરાબર છે. હા, એટલે પરમેશ્વર કૃષ્ણ ભગવાનને માનું છું તો આ રીતે મારે કરવાનું, હું રામને માનું છું તો આ રીતે મારે કરવાનું, હું મહાવીરને માનું છું તો આ રીતે મારે કરવાનું, હું દાદા ભગવાનને માનું છું તો આ રીતે મારે કરવાનું. જ્યારે વિજ્ઞાન તો આ બધાથી ઉપર છે. હા, એ પણ એ વાત છે, એમાં સિદ્ધાંત સેન્ટરમાં છે. એમાં સિદ્ધાંત સેન્ટરમાં છે એ વાત તમારી એગ્રીડ છે સ્વામીજી, પણ એટલા માટે જ આપણે દાદા ભગવાનને માનીએ જ છીએ, આપણે એમાંથી જ આવેલા છીએ, બધા શ્રદ્ધાથી જ આગળ વધેલા છીએ, એટલા માટે પ્રશ્ન થાય છે સ્વામીજી. પેલું તો ખ્યાલ આવી ગયો કે એ લોકોને જે રિચ્યુઅલ્સ હોય છે એ આખો જ્ઞાન કહેવાય.
એટલે એને જ્ઞાન પણ ન કહેવાય, આઈ ડોન્ટ નો, પણ એને રિચ્યુઅલ્સ કહેવાય મારા ખ્યાલથી. અને આપણે આ દાદા દાદા ભગવાનને જે પણ કોઈ ફોલો કરતો હોય, સપોઝિંગ કોઈ પાંચ આજ્ઞા પાળતું હોય, બરાબર છે, તે પાંચ આજ્ઞામાં તો આમ તો સિદ્ધાંત ની જ વાત આવે છે ને સ્વામીજી. હા, એટલે તમે સમજ્યા નહીં, દાદા ભગવાનની ચોખ્ખી વાત છે કે આ તો વિજ્ઞાન ના સમજાવ્યું એટલે મારે આજ્ઞા આપવી પડી. હા હા, એ વાત અગ્રીડ છે. હવે આપણે વિજ્ઞાન સમજ્યા પછી આજ્ઞાની વાત કરીએ તો શું થાય? એમ નથી, મારે ડિફરન્સ જાણવો છે સ્વામીજી. આમાં મને એટલે તો કહું છું, જ્યાં સુધી વિજ્ઞાન ના સમજાવ્યું ત્યાં સુધી આજ્ઞા પુરુષાર્થ એ કરેક્ટ છે. હા, તો એ અને આજ્ઞા ના સમજાવ્યું તો સત સાધનો પણ કરેક્ટ છે, એ લેવલ ઉપર આધાર છે ને. હા, એટલે આપણે આજ્ઞા કોઈ પાળતું હોય તો એને કહેવાય કે વિજ્ઞાન થી ગોઠવણી કરે છે, કહી શકાય. વિજ્ઞાન ની ગોઠવણી કહેવાય એને, આજ્ઞા ની હંમેશા. જો આજ્ઞા શબ્દ ક્યારે વપરાય? આજ્ઞા એ સબ્જેક્ટ ટુ પર્સન હોય. શું હોય? સબ્જેક્ટ ટુ પર્સન. એમને આપી છે માટે મારે ફોલો. અને દાદા ભગવાન કે છે કે અમારી આજ્ઞા તમે પાળશો. સમજાય છે મારી વાત? જયારે હું એમ કહું છું કે અમારું વિજ્ઞાન તમે ફોલો કરશો, કહું છું ના, તમે નથી કેતા. હું તો સનાતન સત્ય કહું છું કે સનાતન સત્ય છે, મારું નથી. મને જે અનુભવ થયો એ જ અનુભવ તમારે કરવાનો છે. પ્રશ્ન પૂછવાના નહીં, તમને નથી આવડતા બોલતા, તો મારી આજ્ઞા કહેવાય. આજ્ઞા કહેવાય, બરાબર. નાઉ યુ ફોલો. એમ આ તો તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું. એમ દાદા ભગવાન લોકોને વિજ્ઞાન ના સમજ્યું, સમજાયું એટલે આજ્ઞા ના સ્ટેપ આપે કે આ રીતે ફોલો કરશું, ધીમે ધીમે તમને સમજાશે, પછી આગળ જતા તમને પાછો મળશે પાછો. બાકી દાદા ભગવાને ચોખ્ખું જ કીધું કે વ્યવસ્થિત શક્તિ સમજાય તો કેવળ જ્ઞાન થવું સહેલું છે. અને આપણે એ જ કહીએ કુદરતી રચના સમજાય તો પછી કેવળ જ્ઞાન થવું સહેલું છે. બરાબર છે સ્વામીજી. પણ એ લોકોને ત્યાં વાત કરતો કે જે રિયલ જોવાનું, રિલેટિવ જોવાનું, વ્યવસ્થિત શક્તિને સમજવાનું, સંભાવ્ય નિકાલ કરવાનો અને શુદ્ધાત્માનો ચોપડો. તમે જયારે આજ્ઞા શબ્દ બોલો ત્યારે પાંચે પાંચ મૂકવી પડે, પછી બે ના મુકાય. પણ પાંચે પાંચ તો કોઈ પાળી જ ના શકે ને સ્વામીજી. ના પાડવું એ ડઝન્ટ મેટર, પણ વેન યુ ફોલો, વેન યુ એક્સેપ્ટ ધ ફાઇવ આજ્ઞા and try to follow it, means it is a five. તમે એમ કહી શકો કે દાદા ભગવાને ભલે પાંચ આપી પણ હું તો બે જ પાડી, એવું તમે કહી શકો? ના ના, એવું કોઈ કહી બધાને પાંચ પાડવાનું હોય. When you follow the agna, it means it is connected with the person. Then when you follow the science, it means it is a law of nature. પછીમાં એક બે ત્રણ તો આવતી જ નથી. ના ના, બરાબર છે. આ બધી વાતો પણ દાદા ભગવાનને આપવાની, તમે વાંચશો ને ક્યારેક ક્યારે તો આ બધી વાતો તમને અંદરથી મળશે. એમને કહેલું છે આ બધું. હા, કીધું છે ને, મેં વાંચ્યું છે, કીધું. હું જે કહું છું ને એ એમને કહેલું છે. કેવી રીતે કીધું છે? હા હા, ના ના, એ વાત દાદા એટલે સુધી કીધું છે કે મારા જ્ઞાન થી, આ જે જ્ઞાન આપું છે ને એ જ્ઞાન થી શાંતિ રહેશે ખરી, પણ વિજ્ઞાન સમજવું પડશે. એ કેમ કીધું? વિજ્ઞાન ની અંદર દ્રષ્ટિ નો વિષય આવ્યો, પછી ક્રિયાનો વિષય, દ્રષ્ટિ નો આવી રીતે વિષય એનો ચાલે. બરાબર છે સ્વામીજી. બીજો એક તમે જે વાત કરી ને કે ભાઈ પહેલી બે દ્રષ્ટિ રિલેટિવ ને રિયલ, રિલેટિવ ને કુદરતી રચના નહી માનો, રિલેટિવ ને કુદરતી કાનૂન થી નહીં જુઓ, રિલેટિવ ને છ તત્વો થી નહીં જુઓ, તો રિયલ રિલેટિવ કેવી રીતે કામ કરશે? હા હા, એ વાત સાચી છે.
બરાબર છે. અને બીજું એક સ્વામીજી, આ જસ્ટ વધારે સમજવા માટે કે આજે કોઈ સંજોગો આવે છે, સંજોગો આવે ને આપણે પેલી સાયન્ટિફિક દ્રષ્ટિ આપણે ઉપયોગ કરીએ છીએ, બરાબર છે, કઈ ક્વેશ્ચન નથી રહેતા, કઈ નથી, બધું બરાબર છે. પણ આની પહેલા જયારે આપણે જે આ પ્રોસેસમાંથી થઈને પછી અહીંયા સુધી આપણે આવ્યા છે, તો એ બિગિનિંગની પ્રોસેસમાં તો આપણે જેને કહેવાય ને કે આપણે પેલું ટેકા જ્ઞાન ને બધું પણ આપણે યુઝ કરતા હોય, તો એને આપણે કહેવાય કે જ્ઞાનમાં રહેવું, સબ્જેક્ટ ટુ યોર માઇન્ડ યુ ટ્રાય ટુ કન્વિન્સ. જ્યારે આપણે સિદ્ધાંત ની વાત કરીએ છીએ ત્યારે યુનિવર્સલ ટ્રુથ લો ની વાત કરીએ છીએ, ઇન્ડિવિડ્યુઅલ વ્યૂ પોઈન્ટ ની વાત કરતા નથી, સબ્જેક્ટ ની વાત કરતા નથી. બરાબર છે સ્વામી. સમાધાન આપવા પ્રયત્ન કરો છો, ઇટ ઇઝ નથિંગ રોંગ, પણ વિજ્ઞાન એનાથી ઉપર છે. આ તમારા ઇન્ડિવિડ્યુઅલ ક્વેશ્ચન નું સમાધાન તમે ઇન્ટરનલ મેળવવા માંગો છો, બરાબર, અને એ પણ સમાધાન મેળવવું, એ સમાધાન ને સમાધાન ત્યારે તમે કહો છો કે તમારું મન એને એક્સેપ્ટ કરતું થઈ ગયું. ત્યારે આપણે શું કહીએ છે, જો તમને મન વચન કાયાની બધી જ અવસ્થા એ સંજોગોની કુદરતી રચના તરીકે જોતા આવડે તો કોઈ સમાધાન ની જરૂર નથી. જરૂર જ નથી, સાચી વાત છે સ્વામી. એટલે હવે તમે આ જ્યારે પછી આનો ઉપયોગ કરવાની જરૂર પડે? મારે પર્સનલી ઉપયોગ નથી કરવો સ્વામીજી, મારે ખાલી ડિફરન્શિયેટ કરવું છે કે સેને શું કહેવાય, પ્રિન્સિપલી સેને શું કહેવાય એ ડિફરન્શિયેટ મારે જોઈએ છે કરેલો, બાકી તો નહીં. હું તો આ જ ઉપયોગ કરું છું ને એનાથી મને શાંતિ રહે છે. ના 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 ના, એ નથી, એક મિનિટ, એ તો આપણે ચાલુ છે. એટલે મારો કહેવાનો મતલબ એટલો છે કે આપણે કોઈની સાથે, મહાત્મા સાથે વાત કરતા હોય અને પાંચ આજ્ઞાની વાત કરતા હોય તો આપણને વાંધો નથી, પણ આપણે એમને કહેવાનું કે તમે જે પાંચ આજ્ઞા પાડો છો અને પાડી રહ્યા છો એમાં આપણે કોઈ ક્વેશ્ચન માર્ક નથી, અને રોંગ છે એવું પણ તમે કહેતા નથી, પણ જો તમે આ વિજ્ઞાન સમજી જશો સિદ્ધાંતિક રૂપે તો આજ્ઞા એ તો પછી એના નીચેનું સ્ટેપ છે, પછી પેલાની જરૂર રહેશે નહીં. સાયન્ટિફિક દ્રષ્ટિએ આપણે હવે આ રીતે યુ આર રોંગ એવું નથી કહેવું આપણે. ના ના ના, એવું નથી કહ્યું, પણ આ તો મને પોતાને સમજવા માટે, કારણ કે મને પોતાને થોડું કન્ફ્યુઝન હતું. આપણે આપણે કહીએ કે ભાઈ હવે તમને 12મા ધોરણનું ભણાવવામાં આવે છે, પછી હવે તમને એમ લાગે કે ભાઈ હજુ મને 10મા ધોરણનું આ ચેપ્ટર આવડતું નથી, પણ 12મા ધોરણનું ભણ્યા પછી તમારે હવે જરૂર નથી, કારણ કે એની તમારે એક્ઝામે આપવાની નથી. ઓલરેડી યુ આર પાસ, આઈધર યુ નો નો ઓર નોટ, તું જાણે કે ના જાણે, પણ તું પાસ થઈ ગયો. હા હા, હવે તારે 12માની જ આપવાની છે, માટે 12માનું જ વિચારતો, ભલે ના આવડતું 10માનું તો, કારણ કે ધીસ ઇઝ નોટ ટાઈમ ઓફ યોર એક્ઝામ ઓફ ધ 10th સ્ટાન્ડર્ડ. અને એક 10th સ્ટાન્ડર્ડની એક્ઝામ આપવાની છે, તારે જ વિચારવાનું છે. હવે હા હા, હવે ત્યારે તું વિજ્ઞાન જાણતો હોય તો પછી આજ્ઞા પડાય છે કે નહીં? ના ના, વિજ્ઞાન છે કે નહીં, ધેટ ઇઝ નોટ યોર સબ્જેક્ટ. હવે હવે તારું એવું થાય કરવું નથી. પણ એક દિવસ તારે આ વિજ્ઞાન સિદ્ધાંત રૂપે સમજવું પડશે, સમજવું પડશે કે આજ્ઞા થી બિયોન્ડ છે, એટલે આજ્ઞા ખૂટી જેવું નહીં. જ્યાં સુધી વિજ્ઞાન ના સમજાય ત્યાં સુધી આજ્ઞા તો હેલ્પફુલ જ છે. અને એટલું હું ચોક્કસ કહીશ કે જ્યારથી આ મીન્સ આ કુદરતી રચના ને બધું સાયન્ટિફિકલી જોવાનું સ્ટાર્ટ કર્યું સ્વામીજી, ત્યારથી છે પ્રકૃતિ
પહેલા પ્રકૃતિ જ દેખાતી હતી, શુદ્ધાત્મા દેખાય પણ પ્રકૃતિ વધારે દેખાય, કારણ કે એવું લઈને આવ્યું હશે બુદ્ધિ અહંકારમાં બધામાં. પણ હવે એ વસ્તુ જેને કહેવાય ને કે ઇમ્પોર્ટન્સ જ અપાતી નથી એને બિલકુલ પણ, એટલે એ વિઝનમાં આવતું જ નથી. કોઈ પ્રકૃતિ કેવી છે શું છે એ કઈ વિઝનમાં જ નથી આવતું હવે. હવે આનું વિજ્ઞાનનું ફોકસ વધી ગયું છે ને, વિજ્ઞાનને વધારે ઉપયોગ થતો હોય છે. આપણે કેવાનું કે તમે જે કરો છો એ સાચું છે ખોટું છે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો જ નથી, પણ આગળ જવા માટે તમારે આ વિજ્ઞાન સમજવું પડશે એવું કહેવા માંગીએ છીએ. આ ખોટું છે એવું નથી કહેતા. જરૂરી છે. અને આ મારો પોતાનો અનુભવ કે મને ખરેખર હવે કોઈની પ્રકૃતિમાં એમ ડીપ, એટલે જેને પહેલા તો કહેવાય ને કે સહજા સહજ બધું ખબર દેખાઈ જતું હતું પ્રકૃતિનો જે હોય ને તે, પણ જ્યારથી સાયન્સનો ઉપયોગ કર્યો છે ત્યારથી આ એનો જ ઉપયોગ વધી ગયો છે. અને આ પ્રકૃતિ તો હાવ પેલી ગૌણ, એ ખ્યાલમાં એ નથી આવતું કે આ આમ છે ને તેમ છે, એવું કઈ ખબર નથી. મતલબ કે આ વિજ્ઞાન આ જગતના લોકોને ખોટા સાબિત કરવા માટે નથી, પણ જગતના લોકો જે જે સ્ટાન્ડર્ડ ઉપર છે એ પણ આપણને ખબર પડે, અને એનાથી આગળનું સ્ટાન્ડર્ડ શું છે તે ખબર પડે, અને અલ્ટિમેટ શું છે તે ખબર હોવી જોઈએ. એનું નામ સાયન્ટિસ્ટ કહેવાય. બરાબર, કોઈ ખોટું નથી, બધા પોતપોતાના વિચારો બધા સાચા. આપણા વિજ્ઞાનમાં ખોટું શબ્દ તો આવતો જ નથી, સ્ટેપિંગ આવે છે. ખોટું નથી, પણ આગળ વધવા માટે તમારે વિજ્ઞાન જાણવું પડશે, આજે નહીં તો કાલે. બરોબર છે, સાચી વાત છે, એ કહેવા માંગીએ છે. આજે આપણે એમને કહીએ કે તમે એમ કહો છો કે ભાઈ મહાવીર ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, રામ ભગવાન છે, એ તમે માનો છો ખોટું નથી, પણ જો તમારે ખરેખર ભગવાનની વ્યાખ્યા સમજવી હોય તો સનાતન સત્ય સમજવું પડશે. કે ભગવાન વિનાશી છે કે અવિનાશી છે તમારે સમજવું પડશે. ભગવાન દેહધારી હોય કે દેહ વગરના હોય એ તમારે સમજવું પડશે. ભગવાન જન્મ મરણ વાળા હોય કે અજન્મ એ તમારે સમજવું પડશે. ભગવાન ટેમ્પરરી હોય કે પરમેન્ટ એ તમારે સમજવું પડશે. બાકી તમે અત્યારે જેને ભગવાન માનો છો એ ખોટું નથી, પણ એ સ્ટેપ છે, પણ વાસ્તવિકતા આનાથી ઉપરની છે. ઉપરની નો મતલબ તમારું ખોટું સાબિત થતું નથી. હા બરાબર છે, સાચી વાત છે. એટલે જો ઉપરનું સમજશો તો પછી આ સમજવાની જરૂર નથી તમારે. જરૂર છે, પછી તમારો ઉદય કર્મ થઈ ગયો. અત્યારે પુરુષાર્થ છે, પછી તમારા માટે ઉદય કર્મ થઈ જશે. ઉદય કર્મ થઈ જશે. બરાબર છે, બરાબર છે સ્વામીજી. એવી રીતે જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. ભાવ આ ભાવ સાથે જોડાયા છે એ બધા ડિસ્ચાર્જ ભાવ છે. બરાબર છે, એટલે એમાં પુરુષાર્થ નથી. પણ ના જોઈએ ડિસ્ચાર્જ વાળા ભાગમાં પુરુષાર્થ કેવી રીતે હોય, ના જોઈએ સવાય. પુરુષાર્થનો પુરુષાર્થની પહેલી ડેફિનેશન એઝ અ સાયન્ટિસ્ટ બધાએ મગજમાં ફિટ કરી નાખો કે પુરુષાર્થ એટલે ફ્રીડમ, નોટ ડિપેન્ડ ઓન નેચર. બરાબર. અને પરિણામ એટલે no freedom, totally depend on law of nature. Of nature, બરાબર છે. આમ line of demarcation પડી જવી જોઈએ આપણા વિઝનમાં. હા બરાબર છે. એટલે પછી પુરુષાર્થની અંદર પ્રકૃતિ શબ્દ કોઈ પણ એંગલથી ના આવવો જોઈએ. બરાબર છે. કારણ કે જે પ્રકૃતિના ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર તેને કુદરત છે એ લેવલે પુરુષાર્થ શબ્દ લાગે ખરો? કુદરતી રચનાની વાત કરે છે. આ જે ડિમાર્કેશન છે ને એટલી ફાઈન લાઈન છે સ્વામીજી, કે આની જો યથાર્થ સમજણ પડી જાય ને તો ખરેખર આ કન્ફ્યુઝન રહે જ નહીં.
પણ હું તો માનું છું, હું મારી પર્સનલ અનુભવ કહું, આજ આજે ક્લેરિટી આવીને ડિમાર્કેશન એકદમ 100% ક્લેરિટી થવી એમાં જ જરાક અટકાયા છીએ. તો આસ્તે આસ્તે ઉઘાડ થતો જાય છે. રાઈટ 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 રાઈટ. એટલે મારું કામ શું છે કે વારંવાર સમજાય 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 કરું ને, એમ ધીમે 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 તમને અંદર એંગલ થી ગેર પડતી જાય. હા બરાબર, સેટઅપ થતું જાય ધીમે ધીમે. હા જી, બસ એ જ ખાલી ખુલાસો કરો તો સ્વામીજી. જય સચિદાન. ઓકે ઓકે ઓકે, જય સચિદાન. આત્મ સ્વરૂપ ને જાણવાનું છે, એ નક્કી કરવાનું છે. એમને એમ આપણે બોલીએ કે હું આત્મા છું આત્મા છું, એમાં કઈ વળે નહીં. આત્મા અનુભવમાં આવવો જોઈએ અને ત્યાં સુધી આ સંસારની ઉપાધિ જાય નહીં. એટલે હું એટલે એમ થયું કે આપણે આ વિજ્ઞાનની દ્રષ્ટિ જો આપણે એને આપણે ગોઠવીએ, હું મારી સમજ પ્રમાણે કહું છું કે આ કુદરતનો કાનૂન, કુદરતની રંજ, જે કઈ અવસ્થા કે ઉપાધિ કોઈ બી આવી હોય તો એ કુદરતની એટલે કુદરતની રચનાથી આવી છે. અને એમાંથી હું છૂટો રહી શકું એમ હું શુદ્ધાત્મા છું એમ આત્માની અનુભવ થાય, કે પછી આત્માનું જયારે અવસ્થા ઉભી થાય ત્યારે આપણે આત્માની ભજના કરીએ. મન વચન કાયા ના કોઈ પણ સંજોગોમાં હું ચેતન છું, હું અવિનાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો હું મન વચન કાયા થી મુક્ત એવો શુદ્ધ આત્મા છું. આટલું લક્ષ્ય મારે આ તમારો પુરસાદ. મન વચન કાયની કોઈ પણ અવસ્થામાં કોઈ પણ એની કાઇન્ડ ઓફ ઓકે આ તમારો આત્મા સંબંધી પુરસાદ. આત્મા સંબંધી બીજો કોઈ પુરસાદ કરવાનો છે જ નહીં. આપણે આજ નિશ્ચય છેલ્લે તમને અજ્ઞાન ખલાસ થશે તો અનુભવમાં ટ્રાન્સફર થઈ જશે. ઓટોમેટિક ટ્રાન્સફર થશે. આ કેવું છે કે રિયલાઇઝેશન થવા માટેના ડિસ્ટન્ટ પુરુષાર્થ થી માઇનસ થતા જાય છે. શું થઈ જાય છે? ડિસ્ટન્ટ માઇનસ થાય છે. ડેસ્ટિનેશન નથી આવતું. ડેસ્ટિનેશન જ્યારે તમારું સંપૂર્ણપણે આ બાજુ અજ્ઞાન કલાસ થશે, ધેટ્સ યોર ડેસ્ટિનેશન. આ બાજુ અજ્ઞાન કલાસ થશે તો આ બાજુ શુદ્ધાત્મા પદની દ્રષ્ટિ તમારી 100% થઈ જશે. અજ્ઞાન અજ્ઞાન સાથે શુદ્ધાત્માનું લક્ષ એ તમે માઇલસ્ટોન ને પાસ કરી રહ્યા છો. વે ટુ કેવળ જ્ઞાન. ખ્યાલ આવ્યો? અને મેં એટલા માટે સત્સંગમાં અનેક વખત દાખલા આપ્યા છે કે અમદાવાદ થી મુંબઈ જતી વખતે 500 કિલોમીટર પ્રત્યેક માઇલ તમને મુંબઈ તરફ જ લઈ જાય છે, પણ અમદાવાદ થી 500 કિલોમીટર અંતર માંથી 50 કિલોમીટર પાસ કરો તોય મુંબઈ નો અનુભવ ના થાય, 100 કિલોમીટર પાસ કરો તોય મુંબઈ નો અનુભવ ના થાય, 200 કિલોમીટર પાસ કરો તોય મુંબઈ નો અનુભવ ના થાય. પણ તમારા લક્ષ્યમાં શું છે? મુંબઈ જવું છે. આપણે મુંબઈ જવું છે ને વી આર ઓન અ રાઈટ ટ્રેક, કરેક્ટ? બરાબર. સો ઇટ ઇઝ મોર દેન ઇનફ ટુ રીચ યોર ગોલ, યસ ઓર નો? યસ. પણ તમે એમ કહો કે ભાઈ મેં 400 માઇલ પાસ કર્યા પછી મુંબઈ કેમ દેખાતું નથી. You are near, but still it is remaining the 100 kilometers. So how we can realize the Mumbai? Is it possible? No. No. એમ તમે એમ કહો છો કે મેં 90% અજ્ઞાન 95% અજ્ઞાન પાસ કરી નાખ્યું, ખલાસ કરી નાખ્યું, હજુ આત્મા અનુભવ કેમ થતો? પણ 5% બાકી છે ને. તો એ 5% તમારે પાસ કરશો ત્યારે તમારું ડેસ્ટિનેશન આવશે ને. બરાબર. આજે તમે એમ કહો કે તમને આજે આત્મા અનુભવ થઈ જાય, બરાબર છે, અને આ બાજુ અજ્ઞાન હોય તો એ કેવી સ્થિતિ કહેવાય? એ કોમન સેન્સ વગરની વાત છે. એક બાજુ અનંત શક્તિ વાળો આત્મા અનુભવ અને એક બાજુ અજ્ઞાન તમારી પાસે, આ બે વસ્તુ એટ એ ટાઈમ પોસિબલ હોય શકે? કેન યુ થિંક? વન પર્સન નું અજ્ઞાન હોય, 1% નું તો એ કેવળ જ્ઞાન થઈ શકે?
50% અજ્ઞાન ગયું તો 50% આત્મ અનુભવ ના થાય, એ ના થાય તમને. યુ કેન ચેક ધ હોલ હિસ્ટ્રી. જેને પણ કેવળ જ્ઞાન થયું છે એને જયારે પણ થયું છે ત્યારે 100% થયું છે. કોઈને અપૂર્ણ કેવળ જ્ઞાન ક્યારે ઇતિહાસમાં થયું નથી. રાઈટ ઓર રોંગ? બરાબર છે, નથી થયું. એટલે દુનિયાના લોકો, ભલે કેટલાક લોકો એમ કે મને આત્મ અનુભવ થઈ ગયો, એ છે ઓકે, બોલવાનો દરેકને અધિકાર છે, એમાં આપણે ડિસ્પ્યુટ વાત કરતા નથી. આપણે પ્રિન્સિપલને જાણી અને પ્રિન્સિપલને ફોલો કરવાનું છે કે ગ્રેજ્યુઅલી જેમ જેમ હું અજ્ઞાન નાશ કરું છું એમ મારો આત્મા તરફનો આત્મવિશ્વાસ વધતો જાય છે, એના તરફ વેલ્યુ વધતી જાય છે, સંસાર તરફની વેલ્યુ ઘટતી જાય છે. ધેટ્સ ઈટ. એટલે આજ યુ આર ગોઈંગ નિયર એન્ડ નિયર ટુ યોર પ્યોર સોલ. બેઝિકલી હમણાં તો સંસારનું સમજ પડી, બરાબર છે. એટલે બેઝિકલી હમણાં તો સંસારની વેલ્યુ ઘટે એ જ જોવાનું છે, આત્માનો અનુભવનો વિચાર નહીં. કારણ કે એની સંસારની વેલ્યુ અને આત્માનો અનુભવ બે વસ્તુ, હાઉ ઇટ ઇઝ પોસિબલ? યસ રાઈટ. એટલે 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 તમે જો સિદ્ધાંતને સમજો ને તો તમને બી ખબર પડે કે આ બે વસ્તુ પેરેલલ હોઈ શકે જ નહીં. બરાબર છે. અજ્ઞાનનો નાશ થયા પછી મન વચન કાયા હોય તોય આત્માનો અનુભવ થઈ શકે. કારણ કે જેને કેવળ જ્ઞાન થાય છે એ મન વચન કાયા સાથે જ થાય છે, આયુષ્ય કર્મ બાકી છે એને જ થાય છે. એટલે મન વચન કાયા હોવાને કેવળ જ્ઞાનને કોઈ લેવા દેવા નથી. પણ મન વચન કાયા ને કેવળ જ્ઞાન ના ક્યારે થાય કે મન વચન કાયા સાથે અજ્ઞાન હોય તો કેવળ જ્ઞાન ના થાય. બસ 2% અજ્ઞાન હોય તો એ ના થાય. એટલે અજ્ઞાનનો નાશ કરતા જાઓ, ઓછું કરતા જાઓ. આપણો આધ્યાત્મ વિજ્ઞાનનો પુરુષાર્થ જ એ છે. To destroy and demolish your all kind of ignorance into inverted comma, it is a relative truth. Relative truth એ જ અજ્ઞાન છે, એ જ રાગદ્વેષ નું કારણ છે, એ જ માલિકી નું કારણ છે, એ જ કરતા ભાવ નું કારણ છે. એટલે વિશ્વની અંદર અત્યાર સુધી કોઈએ વ્યવહાર સત્ય ને અજ્ઞાન નથી કહ્યું, કોઈએ નથી કહ્યું. ખરેખર વ્યવહાર સત્ય એ જ અજ્ઞાન છે. કારણ કે વ્યવહાર સત્ય એ સંસાર ચલાવવાનું સાધન છે અને સનાતન સત્ય એ સંસારને સમાપ્ત કરવાનું સાધન છે. જો તમે વ્યવહાર સત્યને જો જ્ઞાન માનશો તો તમારો સંસાર ચાલુ રહેશે. પણ આત્માનો અનુભવ શક્ય નથી. એટલે સિદ્ધાંત સમજવાનો. મારો પ્રશ્ન એ છે કે પૂતગલ એટલે પૂરણ કરેલું ગલન કરવાનો સ્વભાવ, ગલન કરવાનો સ્વભાવ, અને શરીરનો સ્વભાવ એ ગલન કરવાનો છે, પૂરણ નહીં. તો પ્રશ્ન એ થાય છે કે પૂરણ નહીં એમ કે છે તો આપણે જે ઉદય કર્મને આધીન જે કર્મ ગલન થઈ રહ્યું છે એની અંદર જ્ઞાન દર્શનના આધારે જે આત્માની હાજરીમાં જે ભાવ થાય છે અને એ ભાવ ઉપર જે કોટિંગ થાય છે તો એ પૂરણ કરેલું ના કહેવાય આ જન્મમાં? ભાવ કોણ કરે? પુરુષ આપનો પ્રતિષ્ઠિત આત્મા. અને ગલન કોણ કરે? શરીર. શરીરમાં શું શું આવે? મન વચન કાયા. પ્રતિષ્ઠિત આત્મામાં આવે? ના. બે વસ્તુ જુદા થઈ ગયા? યસ. એક પૂરણ કરે, બીજું ગલન કરે. તમારો પ્રશ્ન ક્યાં છે? એટલે એ હિસાબે પૂરણ નહીં થાય. પણ હું એવું સમજી કે આપણે પુરુષાર્થ કરવા જઈએ છીએ એ આ જન્મમાં પૂરણ તો થાય જ છે ને એમ.
પણ એ બંને સબ્જેક્ટ જ જુદા છે ને. આજે જે તમે પૂરણ કરો છો એ પ્રમાણે આજે ગલન ક્યાં છે? આજે નથી ભાઈ, આવતા જન્મ ના પૂરણ માટે તો પૂરણ ગલન બે સાથે ના હોય ને. બે સાથે તો ના જ હોય એ તો ખબર છે. માટે બંને વસ્તુ જુદી છે, બંને વસ્તુના બંને બંને વસ્તુના રોલ જુદા છે. આજે જે પૂરણ કરે છે આજે ગલન થતું નથી, ને આજે જે ગલન થાય છે એનું મેં આજે પૂરણ કર્યું નથી. પણ એવું આવ્યું ને કે પૂરણ નહીં એટલે મને થયું કે આ વખતે આપણે જે પૂરણ ભાવથી પ્રતિષ્ઠિતાત્મા કરે છે એ પૂરણ તો કહેવાય જ ને, એટલા માટે પ્રશ્ન થયો. પણ એ પૂરણ જે છે ઉદગલ શબ્દનો અડધો ભાગ લાગુ પડે. અચ્છા, પછી એ જ જયારે બીજા અવતરમાં ગલન થશે ત્યારે બીજો અડધો ભાગ લાગુ પડે. નહીં તે આપણી આ બુકમાં લખેલું હતું ને મને સમજાયું નહીં, તે ચોખવટ કરવા માટે પૂછી. તમારો જે કી ક્વેશ્ચન હોય મને કે નહીં સમજાય તો તમને પૂછ કે ભાઈ આનું બીજું એક બે વાક્ય મને કહો. સમજી જાય તો પછી જરૂર નથી મારે. રિલેટિવ ને રિયલ માન્યું ને રિયલ ને રિલેટિવ માન્યું. રિલેટિવ એટલે રિયલ ને ગૌણ માન્યું. મહત્વ કોનું? તો કે રૂપિયાનું, આત્માનું નહીં. જેનું મહત્વ તે મુખ્ય. વ્યવહાર કરતા મહત્વ કોનું છે? તો કે સંજોગોનું, સત્તાનું, સંબંધોનું, આત્માનું નહીં. અને જ્યાં જ્યાં ચૂકીએ છે, આ પ્રશ્ન મારો આ છે, જ્યાં જ્યાં ચૂકીએ છે ત્યાં ત્યાં નિશ્ચય થઈ જાય છે. એનું મહત્વ ઇક્વલ ટુ નિશ્ચય, આ આ મને નથી સમજાતું. ત્યાં જ્યાં ચૂકીએ છે ત્યાં ત્યાં નિશ્ચય થઈ જાય છે. નિશ્ચય થઈ જાય છે એનું મહત્વ ઇક્વલ ટુ નિશ્ચય, એ શું કેવા માંગે છે? નિશ્ચય થઈ જાય છે એટલે તમે એ બાબત માટે તમે જવાબદાર થઈ ગયા. ના, આજી ની સમજાયું મને, એ શું કહેવા માંગો છો? તમે રિલેટિવ સત્યનું અવસ્થામાં ઇમ્પોર્ટન્ટ આપ્યું, બરાબર, એટલે નિશ્ચય થઈ ગયું. નિશ્ચય થઈ ગયું એટલે કોસ પડી ગયું. રાઈટ રાઈટ. નિશ્ચય તો શુદ્ધાત્મા હતો, પણ તમારો નિશ્ચય કયો થયો? સંજોગોમાં રાગ દ્વેષ નો. રાગ દ્વેષ નો થયો, બરાબર. પછી એ નિશ્ચય થઈ ગયો ને, હવે એનું ફળ મળશે, બરાબર. આત્મા તો બાજુમાં રહી ગયો. રાઈટ. જે તમારે નિશ્ચય સંજોગોમાં આત્માનો કરવાનો હતો એ સંજોગોમાં તમે નિશ્ચય અવસ્થાનો કર્યો, બરાબર છે. એટલે એ જ એ અવસ્થાને ઇમ્પોર્ટન્ટ આપ્યું એટલે નિશ્ચય થઈ ગયો. નિશ્ચય થયો એટલે કોસ પડી ગયો. એટલે અવસ્થાને ઇમ્પોર્ટન્ટ આપ્યું એ નિશ્ચય થઈ ગયો. ઓકે, હવે ખ્યાલ આવ્યો. ઓકે, આપણા કવિરાશ્રી એ પદમાં ગાયું છે કે જે જે અવસ્થાનું મહત્વ ઘટ્યું ત્યાંથી જ ક્લેશોનું કારણ ટળ્યું. કારણ ટળ્યું, રાઈટ રાઈટ. સંજોગ આધીન છે માનવ ભમરડો. એટલે અવસ્થાનો નિશ્ચય કરી દીધો, એવું થયું. ગમે તેવી અવસ્થા છે, મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. વાય યુ આઈડેન્ટિફાય કે ધીસ અવસ્થા ઇઝ ગુડ એન્ડ બેડ, લાઈક એન્ડ ડિસલાઈક, વાય? ના, એ સમજવા માટે જ મારે જાણવું હતું કે આપણે. ના, એમ નહીં, બરાબર છે, પણ તમે અવસ્થાને શું કામ ડિટેલિંગમાં જાઓ છો? ના, હવે તો જતા જ નથી અવસ્થા. વેન યુ ગો ડિટેલિંગ ઇન અવસ્થા, ધે ક્રિએટ ધ પઝલ ઇન યોર લાઈફ, બરાબર છે. ધે ક્રિએટ ધ રિલેટિવ ટ્રુથ, બરાબર છે. રાઈટ રાઈટ, ખ્યાલ આવી ગયો હવે. ઓકે, પ્રકૃતિમાં રહેલ આત્મા, પ્રકૃતિમાં રહેલ આત્મા એટલે કે જીવમાં રહેલ આત્મા અને મૂળ આત્મામાં ફરક શું છે? હવે જીવ જગતમાં બી 6 એલિમેન્ટ્સ છે અને નેચરલ જગતમાં બી તો આત્મા છે જ, બરાબર. તો એમાં ફરક શું આવે છે કે નેચરલ જગતમાં બધું જળ જેવું લાગે
અને જીવ જગતમાં ચેતન જેવું લાગે છે, અને જયારે આત્મા એ જીવમાં ના હોય તો જડ લાગે. તો આમાં સાયન્ટિફિકલી શું ડિફરન્સ છે? હવે સાયન્ટિફિકલી જરા સમજાવો. એટલે હંમેશા એટલું ધ્યાન રાખવાનું કે આ જડ જે છે અને ચેતન છે બે વસ્તુ છે, બરાબર છે? જડ ને ચેતન બે વસ્તુ છે. જડ છે એ તત્વ રૂપે પરમેનન્ટ છે, અવસ્થા રૂપે ટેમ્પરરી છે. અચ્છા, હા. અને ચેતન એની અવસ્થા હોતી નથી, એ કાયમ માટે પરમેનન્ટ છે. ચેતન એટલે તો આત્મા જ ને? આત્મા, આત્માનો જન્મ નથી, જીવન નથી, મૃત્યુ નથી, અવસ્થા રૂપે એ છે. ના, આત્માને અવસ્થા કહેવાય જ નહીં. હા, એ ના કહેવાય, બરાબર. એ તો દ્રવ્ય રૂપે ટોટલી બધા દ્રવ્ય ગુણ સાથે જ છે. એટલે આત્માને કેટાલિસ્ટ કીધો. શું કીધો? બરાબર. કેટાલિસ્ટ નો મતલબ એની હાજરીથી થયા કરે. જેમાં દુનિયા જે છે એ સૂર્યનારાયણની હાજરીથી ચલાવે, સૂર્યનારાયણ ના ચલાવે. હા, બરાબર. તો પ્રકૃતિમાં રહેલ જે આત્મા છે ત્યાં બી તો, જેમ કે ભૌતિક જગતમાં જડ તત્વ એક્સપ્રેસ કરી શકતા નથી, અને જીવ જગતમાં વ્યક્તિ પ્રકૃતિ તરત જ રિએક્ટ કરી શકે છે. તો ભૌતિક જગતમાં બધું બટ નેચરલ થાય છે, અને જીવ જગતમાં બી તો બધું બટ નેચરલ જ થયા કરે છે. છતાં મનુષ્યને એવું લાગે કે પોતે જ કરી રહ્યો છે. જડ દાવો નથી કરતો, પણ આત્મા દાવો કરે છે. તો ત્યારે શબ્દની જગ્યાએ ત્યાં પ્રતિષ્ઠિત આત્મા કરી નાખો. હા હા, લખ્યું, પ્રતિષ્ઠિત જ લખ્યું છે. હા, પ્રતિષ્ઠિત આત્મા. તમે બોલ્યા ને આત્મા, એટલે મેં આત્માની પ્રતિષ્ઠિત આત્મા દાવો કરે, આત્મા ના કરે. હા હા, મેં જ લખ્યું છે, પ્રતિષ્ઠિત આત્મા દાવો કરી શકે છે. પણ એટલે ત્યાં જે કન્ફ્યુઝન આવી ગયું છે ને, તો પછી આત્મા એ ફરક શું થઈ જાય છે? ડિફરન્સ ક્યાં આવી જાય? બધું તો નેચરલ છે, એમાં શું ફરક પડે? હા, એટલે મૂળ આત્મા અને સૂર્યનારાયણના પ્રકાશની હાજરીમાં કોઈ દાન આપે ને કોઈ ચોરી કરે, એ જ પ્રકાશની હાજરીમાં, એમાં એને શું ફેર પડે? હા, એ તો સમજાયું 100%. એમ આત્માના જ્ઞાન પ્રકાશમાં કોઈ ચોરી કરે ને દાન આપે તો આત્માને શું ફેર પડે? સમજાય છે, બરોબર. પણ ત્યારે મને એવું લાગે છે કે તો પછી આપણા જીવનની અંદર તમામે તમામ વસ્તુ એના દ્વારા જ ચાલે છે ને, એના દ્વારા ચાલે છે. ચાહે અજ્ઞાનથી આપણે સંસારમાં વયા જઈએ છીએ, અને જ્ઞાન થવાથી આપણે આ તરફ આવી જઈએ છીએ, એટલે આપણે છૂટા થઈ જઈએ છીએ. બરાબર, ઓટોમેટિક આપણે છૂટ થઈ જઈએ છીએ. હા, આપણે અંતથી કોઈ વસ્તુની અંદર રિએક્ટ કરી દઈએ છીએ, અને જેવું આપણને જ્ઞાન થાય એટલે આપણે શાંત થઈ જઈએ છીએ, અને એમાંથી છૂટા થઈ જઈએ છીએ. આપણે સમજવું પડશે ને કે ભાઈ આ આપણે અજ્ઞાનતાથી વારંવાર આમાં રહ્યા જઈએ છીએ. હવે જ્ઞાન થયું, આપણને આટલું સમજાયું કે ભાઈ આ આમ છે, આમ જ ચાલે છે. તો હવે જયારે બધું નેચરલ, બટ નેચરલ આપણા ભૌતિક જગતમાં જેમ બટ નેચરલ બધું ચાલી જ રહ્યું છે, એવી રીતે જીવ જગતમાં બી તો બધું નેચરલ ચાલી રહ્યું છે, બીકોઝ ઓફ કેટલિસ્ટ આત્મા તરીકે. તો ત્યારે એમ વારંવાર થાય છે કે તો એવું તે શું કરીએ કે આપણે શું ખરેખર જરૂરી છે કે એકદમ કેવળ સુધી પહોંચવું જ, કારણ કે કેવળ જ્ઞાન સ્વરૂપે આપણા આત્મા આપી અંદર જ તો છે. બોલવું જરૂરી નથી, દ્રષ્ટિમાં હું જરૂરી છું. હું તમને સાદો દાખલો આપું, સિમ્પલ એક્ઝામ્પલ, બરાબર છે? હા, આપો. તમે તમે કોઈને હસબન્ડ તરીકે જુઓ છો ને, તમે વાઈફ થઈ ગયા કે બોલવું પડે? અચ્છા, વાઈફ બોલવું પડે કે તમારી દ્રષ્ટિમાં આવી ગયું? તમે કીધું કે હું એમની, તમને કીધું કે આ મારા ફાધર છે, એટલે તમે એની ડોટર થઈ ગયા કે તમારે બોલવું પડે કે હું ડોટર છું? હા, અન્ડરસ્ટેન્ડ. હા, હે, બોલવું ન પડે. તમે તો કીધું કે આ મારા ફાધર છે, એટલે તમારે એવું ના બોલવું પડ્યું કે હું ડોટર છું? ના,
તમે એમ કીધું કે આ મારા હસબન્ડ છે, તમારે એવું ના બોલવું પડ્યું કે હું વાઇફ છું. હા બરાબર. એમ તમે એમ બોલ્યા કે આ પ્રકૃતિ છે, તમારે બોલવાની જરૂર છે કે હું પરમાત્મા છું. મારો કહેવાનો મતલબ ત્યારે તમે પ્રકૃતિ ને પ્રકૃતિ તરીકે જુઓ છો, ઇટ ઇટસેલ્ફ કહે છે કે યુ આર સેપરેટ ધેન ધીસ. તમે પરમાત્મા છો, પ્રકૃતિ નથી. તમે એમ પૂછો કે પ્રકૃતિ વિનાશી છે, ઇટસેલ્ફ તમને ખબર છે કે હું અવિનાશી છું. બરાબર. એટલે આ સાયન્ટિફિક રીઝન સમજાવવું પડે. કર્મ ભોગવે છે એવું બોલો છો, પ્રકૃતિ કર્મ ભોગવે છે એવું બોલો છો, ત્યારે જ તમને ખબર પડે છે કે હું કર્મને ભોગવતો નથી. હા, એ તમારા વિઝનમાં કાઉન્ટર વેટમાં હોવું જ જોઈએ એઝ અ સાયન્ટિસ્ટ. યસ, ધેટ ઇઝ સાયન્સ. હિયર ધેટ ઇઝ ધ સાયન્સ. સામાન્ય વ્યક્તિ શું કે છે કે આ મકાન મારું છે પણ હું મકાન નથી. બરાબર છે. બરાબર છે. આ ગાડી મારી છે પણ હું ગાડી નથી. આ ડ્રેસ મારો છે પણ હું ડ્રેસ નથી. પણ મિસ્ટેક ક્યાં થઈ ગઈ? આ શરીર મારું છે પણ હું જ શરીર છું. બસ ત્યાં મિસ્ટેક થઈ ગઈ. બસ ત્યાં મિસ્ટેક થઈ ગઈ છે પ્રતિષ્ઠિત આત્માની. એમ એટલે અહીંયા ભેગું થઈ ગયું. પેલા બધામાં છૂટું રહ્યું, અહીંયા ભેગું થઈ ગયું. હા, એ ત્યાં છે ને, આપણે વારે વારે પ્રતિષ્ઠિત આત્મા કહીએ ને એટલે લોકો કન્ફ્યુઝ થાય છે. મારો પ્રશ્ન ત્યાં આવી જાય છે વારંવાર. પણ પ્રતિષ્ઠિત આત્મા ના કહું બરાબર છે, તો પછી કોઈ એમ કહેશે કર્મ કોણે બાંધ્યું, તો શું કહેશું? એટલે એનું નામ પાડવામાં આવ્યું છે કે પ્રતિષ્ઠિત આત્મા. પણ અત્યાર સુધી પ્રતિષ્ઠિત આત્મા લોકોએ ના કીધું, ના સમજ્યા, એટલે તો કન્ફ્યુઝનમાં રહ્યું. આખા ધર્મના ધર્મો બધા કન્ફ્યુઝનમાં રહ્યા. ધેટ ઇઝ કન્ફ્યુઝન દૂર કરવું છે લોકોના દિમાગમાં જે કન્ફ્યુઝન થયું છે. પ્રતિષ્ઠિત આત્મા ના કો, ના સમજો તો આધ્યાત્મ વિજ્ઞાન સમજાય જ નહીં તમને સાયન્ટિફિકલી. હા, બસ ત્યાં તો ગડબડ થઈ રહી છે ને. એ લોકોને આ જ વસ્તુ નથી સમજણ પડી રહી. આપણે જ્યારે જ્યારે કઈ કહીએ એટલે એ લોકો તો વાત સમજે છે. એટલે તો કન્ફ્યુઝનમાં થયું ને લોકોને કે પ્રકૃતિ કર્મ ભોગવે છે કરીને કર્મ બાંધે છે ખરી. નો લાઈન ઓફ ડિમાર્કેશન, નો પ્રિન્સિપલ. યા, હવે એ લોકોને સરખી રીતે સમજાવવું પડશે. હવે હું એને વ્યવસ્થિત સમજાવીશ. તમે એક વસ્તુ વિચાર કરો, જો પ્રકૃતિ કર્મ ભોગવતું હોય અને કર્મ બાંધતું હોય તો તમે કયા ભાગને કર્મ ભોગવે છે કહેશો અને કયા ભાગને કર્મ બાંધે છે કહેશો? તમે કઈ રીતે એની ડેફિનેશન શું આપશો? એટલે બધું એવું છે કે બધું એટ એ ટાઈમ જેવું થાય છે ને કામ, કે જેમ કે ભોગવવાનું અને બાંધવાનું એટલું જલ્દી થઈ જાય છે. પ્રશ્ન એટ એ ટાઈમ, ધેટ ઇઝ નોટ અ આન્સર. આપણે આન્સર એ જોઈએ છે કે ભોગવે છે ને બાંધે છે એ બે ના ટાઇટલ આપો. વી રિક્વાયર ધ ટાઇટલ. બરાબર, એનું ટાઇટલ આપ્યું છે પ્રતિષ્ઠિત. વી ડોન્ટ રિક્વાયર કે ઇટ ઇઝ એટ અ ટાઈમ. નો, ઇટ ઇઝ નોટ આન્સર. એટ અ ટાઈમ છે એ તો કબૂલ કરીએ છીએ, પણ એટ અ ટાઈમ બાંધે છે કોણ? જે સમય ભોગવે છે એ સમય બાંધે છે કોણ? એનું નામ દો ને અમને. જેમ શરીર ભોગવ્યું તો બાંધ્યું કોણે? બરાબર છે. એટલે એનું નામ આપણે પ્રતિષ્ઠિત આત્મા આપવામાં આવ્યું છે. આપણે એને કહેવાનું કે જો મન વચન કાયા કર્મ ભોગવે છે તો બાંધે છે કોણ? અને પ્રશ્ન આવી જાય, મન વચન કાયા બાંધે છે તો પછી લાખો લોકોની હિંસા કરનારા રામ મોક્ષે કેમ ગયા? બરાબર. હા હા, એને જવાબ તો બધું 100% આપવો પડે. એમ કોમન આપવું પડે. હા, એના પર પ્રશ્ન આવે જ છે. મારે મારે પ્રશ્ન ત્યાં તો આવીને ઉભો રહી જાય છે. ત્યાં જ પ્રશ્ન આવીને ઉભો રહે છે કે આને આને સમજાવવા માટે એક જ શોર્ટ એન્ડ એકદમ સિમ્પલમાં
કેટલી શું સમજાવી દઉં એવું મારા દિમાગમાં આવે વારંવાર કે આ જે કન્ફ્યુઝન છે જલ્દી એને કઈ ક્લિયર કરી દઈએ. બસ એટલે વારંવાર આ પ્રશ્ન હું તમને પૂછતી હોઉં છું, એટલે કઈ નહીં, હવે હું એને વરી ઠીકથી પાછું ચર્ચા કરીશ એટલે સમજાઈ જશે. એમાં એક બે વસ્તુનું ક્લેરિફિકેશન સ્વામીજી જોઈતું હતું. એ બાબતમાં બધા ડિફરન્ટ વ્યૂ હતા. કદાચ પૂછ્યા, કારણ હું થોડો એક કલાક લેટ જોઈન થયો છું એટલે ખીજરભાઈ પૂછ્યા તો મને ખ્યાલ નથી. સ્વામીજી, આપણે વચ્ચે જયારે સત્સંગમાં ને હંમેશા આપ કહો છો કે જયારે આપણે કર્મ ઉકેલાતી પ્રકૃતિમાં આપણે ભળી જઈએ છીએ, તે વખતે ઘાતી કર્મો ગાઢા થાય છે પણ આપણું અજ્ઞાન વધતું નથી. બરોબર સ્વામીજી? તો અને સ્વામીજી, ઘાતી કર્મો એ જ જ્ઞાન છે, અજ્ઞાન છે. તો સ્વામીજી, ગાઢા થવું, ઘાતી કર્મો ગાઢા થઈને વધવું, એ બેમાં ફરક શું છે સ્વામીજી? એટલે કે હંમેશા તમારે જે લાઈન ઓફ ડિમાર્કેશન જોઈએ છે, શેની લાઈન ઓફ ડિમાર્કેશન, શેની શેની જોઈએ છે લાઈન ઓફ ડિમાર્કેશન બોલો. લાઈન ઓફ ડિમાર્કેશન સેની સેની જોયે છે? આપણે દિસ ઘાતી કર્મ ગાઢા થાય છે, અજ્ઞાન વધતું નથી. ધેટ્સ ઈટ. એટલે તમને એટલા મને કહું છું કે હવે હું જવાબ આપું છું, તમને ખ્યાલ આવે છે હું શેનો જવાબ આપું છું? આ બે મુદ્દાનો જવાબ આપું છું, અજ્ઞાન વધતું નથી અને ઘાતી કર્મ ગાઢા થાય છે, રાઈટ? અથવા તો અજ્ઞાન ગાઢું થાય છે અને અજ્ઞાન ઇન્ક્રીઝ થતું નથી. જુઓ, સમજાવું તમને. આપણે આપણી વાઇફને વાઇફ માનવું ખરેખર એને અજ્ઞાન કહેવાય. ખ્યાલ આવ્યો? અજ્ઞાન, આપણી વાઇફને વાઇફ માનવું એને વ્યવહાર જ્ઞાન કહેવાય. આધ્યાત્મિક દ્રષ્ટિએ એને રિલેટિવ સત્ય કહેવાય. શું કહેવાય? બરોબર, રિલેટિવ સત્ય. પણ બીજાની વાઇફને વાઇફ માની એને અજ્ઞાન કહેવાય. એ નવું અજ્ઞાન ઉભું કર્યું આપણે. આપણી વાઇફને વાઇફ માનીએ છે ને, એ રિલેટિવ સત્ય છે. રિલેટિવ સત્ય ઇઝ ઇક્વલ ટુ અજ્ઞાન. પણ એ અજ્ઞાન ઉકલતું છે. પણ બીજાની વાઇફ ઉપર આપણે દ્વેષ રાગ કરીએ તો એ અજ્ઞાન તમે વધાર્યું. ઓકે, ખ્યાલ આવ્યો? એટલે સમજાવું તમને. આ તો તમને સ્થૂળ દાખલો આપ્યો પણ તમને એક્ઝેક્ટલી સમજાવું. અજ્ઞાન વધવું અને અજ્ઞાન ગાઢું થવું એટલે શું? અજ્ઞાન ગાઢું થવું એટલે કે અજ્ઞાન સંજોગોની અંદર વિજ્ઞાનનો ઉપયોગ ન કરવો એને અજ્ઞાન ગાઢું થયું કરવું કહેવાય. ઓકે. અને વિજ્ઞાન ન જ હોવું એને અજ્ઞાન વધારવાનું કહેવાય. ઓકે. વિજ્ઞાન જ ના હોય તો ગમે તે રીતે અજ્ઞાન વધવાનું ને તમારી પાસે. બરોબર સ્વામી. ગાઢું થવાનું વધવાનું કરું, ગાઢું થઈને વધવાનું કરું. આમાં અજ્ઞાન વધશે નહીં, પણ અજ્ઞાન લાઈટ થાય અને સ્ટ્રોંગ થાય, લાઈટ થાય અને સ્ટ્રોંગ થાય. ઉપયોગ ના કરો તો સ્ટ્રોંગ થાય, ઉપયોગ કરો તો માઇલ્ડ થઈ જાય. બરાબર સ્વામી, રાઈટ? ને ખ્યાલ આવી ગયો. ઇન્ક્રીઝ ના થાય, અજ્ઞાન વધે નહીં. આજે તમારી પાસે વિજ્ઞાન આવ્યું પછી તમે કોઈ પણ ભોગ એવું બોલો કે આ હું શરીર એ જ હું છું એવું બોલો, તમે માનો ખરા? નહીં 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 સ્વામી, વ્યવહાર થી બોલો. કોઈ કોઈ તમે કોણ છો તો તમે એમ કે હું કમલેશભાઈ છું, પણ અંદર તમને ખબર છે હું તો શુદ્ધાત્મા છું. બરોબર સ્વામી, રાઈટ? એમ કોઈ કહે કે નહીં તમે ખરેખર કોણ છો, તો કે ના ખરેખર તો હું શુદ્ધાત્મા છું. એટલે અજ્ઞાન તો, એટલે જ્ઞાન તો તમારી પાસે, વિજ્ઞાન તો છે જ તમારી પાસે. બરોબર છે. પણ જે વ્યક્તિઓ પાસે વિજ્ઞાન નથી એ કોઈ પણ એંગલ થી અજ્ઞાન જ ઇન્ક્રીઝ કરે છે, અલગ અલગ એંગલ થી. જે છે એને ગાઢું પણ કરે છે અને ઇન્ક્રીઝ કરે છે, બંને પેરેલલ થાય છે. વિજ્ઞાન સમજ્યા પછી અજ્ઞાન ગાઢું થાય અથવા માઇલ્ડ થાય, ઇન્ક્રીઝ ના થાય. બરોબર, કારણ કે સનાતન સત્ય બંને સમજી ગયું. હું કોણ છું તે સમજી ગયું,
જગત કયા આધારે ચાલે છે તે સમજી ગયું, એટલે તમે વિજ્ઞાન તો સમજી ગયું, એટલે હવે અજ્ઞાન વસે નહીં. બરોબર સ્વામીજી, ઓકે. પણ જો વિજ્ઞાન હોવા છતાં વિજ્ઞાન નો ઉપયોગ નહીં કરે તો તમારું અજ્ઞાન ગાઢું થશે. બીજા ભાવમાં કેરી ફોરવર્ડ થાય છે, બધા આઠે આઠ કર્મો હોય છે, રાઈટ? અગાતી અને ઘાતી કર્મ બે. અને સ્વામીજી બીજા ભાવે આપણે અગાતી અને ઘાતી કર્મ બંને કેરી ફોરવર્ડ થાય છે, પણ સ્વામીજી ઇરેઝ થાય છે, બાકી તો આપણે એ જ કેરી ફોરવર્ડ થાય છે. એટલે આપણે કહીએ કે ભાઈ એને ડિસ્ચાર્જ થતા નથી પણ કેરી ફોરવર્ડ થાય છે, અને ડ્યુરિંગ પ્રોસેસ એ જેટલું આપણે એનો ઉપયોગ રહીએ પુરસાદ થાય તો જ એનો કહી શકીએ કે આપણે જે ઘાતી કર્મો પણ આપણે નેક્સ્ટ ભવમાં ડિસ્ચાર્જ થાય છે એમ કહી શકીએ. એટલે આમાં શું, હું તમને કોન્સેપ્ટ કહું, આમાં કોન્સેપ્ટ સમજો. આપણે એમ કહીએ છીએ ને કેરી ફોરવર્ડ થાય છે, એ કેરી ફોરવર્ડ શબ્દમાં તમને આ રીતે અજ્ઞાન વધવું અને અજ્ઞાન ગાઢ થવું, આ આન્સર તમને હેલ્પફુલ થઈ શકે. આફ્ટર સાયન્સ સાયન્ટિસ્ટ યુ નેવર ઇન્ક્રીઝ ધ અજ્ઞાન. હા બરોબર સ્વામી, રાઈટ. બટ તમે અજ્ઞાનને ગાઢ કરી શકો અથવા માઇલ્ડ કરી શકો, ઇટ્સ ડિપેન્ડ. બરોબર સ્વામી. અને જ્યાં અજ્ઞાન ગાઢ થયું you are responsible. બરોબર છે. આ રીતે કહી શકો. આમાં શું થાય છે કે તમે જે દાદા ભગવાન શ્રીએ જે શબ્દ બોલ્યા છે ને કે જે કેરી ફોરવર્ડ થાય છે, હવે કેરી ફોરવર્ડ એટલે કે તમે જે કર્મ બાંધો છો એ અત્યારે નવા કર્મ બંધાતા નથી પણ પેન્ડિંગ રહેશે. શબ્દ વાપર્યા, શું બોલે? પેન્ડિંગ રહેશે. બરોબર છે, પેન્ડિંગ રહેશે. પેન્ડિંગ શબ્દ જે બોલ્યા ને એટલે બધાને એમ લાગ્યું કે હવે આપણે નવા કર્મો બંધાતા નથી. પણ એવું નથી, પેન્ડિંગ શબ્દનો મીનિંગ એ ના કરવો જોઈએ. હા બરાબર સ્વામી, રાઈટ. પેન્ડિંગ નો મતલબ કર્મ તો બંધાય છે, ખાલી અજ્ઞાન ઇન્ક્રીઝ થતું નથી. પણ અજ્ઞાન વિજ્ઞાનનો ઉપયોગ ના કરો તો ગાઢ થાય છે, અને ગાઢની તમારી જવાબદારી આવે છે, રાઈટ. હવે તમે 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 છે ને તમે બધા, હું આઈ એમ ટોકિંગ અબાઉટ ધ ઓલ સાયન્ટિસ્ટ, તમે બધા છે ને એવું જ્યારે કોઈને આન્સર તમે સાંભળો છો ને ત્યારે તમારું વિઝન છે ને શબ્દના અર્થમાં સનાતન સત્ય માની લો છો, ક્યારે બ્રોડ વિઝન થી એનો મીનિંગ કાઢવા પ્રયત્ન કરતું જ નથી કોઈ. ઓકે, આપણે એમ કહીએ કે ભાઈ એક વ્યક્તિને જ્ઞાન થયું આજે સમ્યક જ્ઞાન, હવે એને કર્મ ના બંધાય, ખાલી કર્મ એના પેન્ડિંગ રહે, બરાબર છે? હવે તમે મને એમ કહો કે વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ પેન્ડિંગ ઇન યોર અન્ડરસ્ટેન્ડિંગ. તમે પેન્ડિંગ ની વ્યાખ્યા, હું વ્યાખ્યા પૂછું છું, ઓકે? શું કરશો બોલો? પેન્ડિંગ એટલે સ્વામીજી આપણે જે આપણે દ્રવ્ય કર્મ જે છે, દ્રવ્ય કર્મ, ખાલી પેન્ડિંગ ની વ્યાખ્યા પૂછું છું તમને. વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ પેન્ડિંગ? આપણે કહીએ કે આ વસ્તુ પેન્ડિંગ રહી, તો પેન્ડિંગ ની મારે ડેફિનેશન જોઈએ છે. એટલે જે વસ્તુ આપણે બાકી રહી છે એ. હા, એટલે બાકીમાં નવી ના આવે ને? હા, બાકીમાં નવી ના આવે ને? ના, બાકીમાં પછી ના, નવી નો આવે સ્વામી. હવે જે લોકો જિંદગીમાં નરકમાં ના ગયા હોય એ છેલ્લે થી આગલા હોતા નરકમાં જાય તો એને શું કેવું? હા બરોબર સ્વામીજી, એટલે પછી એ પેન્ડિંગ નું નથી, નવું જ ઊભું થયું છે. દેવલોકમાં પહેલી વખત ગયા તો શું કેવું, એમ પૂછું છું. નવું ઊભું થયું ને સ્વામી? તમે તો કહો છો પેન્ડિંગ રહે, કેવળ દર્શન, કેવળ જ્ઞાન, અરે સમ્યક જ્ઞાન થયા પછી તો શું થશે?
નહીં સ્વામીજી, હું એને વાત આપણે જે કહીએ છીએ આપણે નેક્સ્ટ બુકમાં આપણે દિસ નહીં, તમે સમજ્યા, હું શું કહેવા માંગુ છું, તમે વ્યાખ્યા બોલ્યા એ પ્રમાણે તમારી સમજણ છે પેન્ડિંગ, ફક્ત એમ પૂછું છું તમને. ના ના નહીં નહીં સ્વામીજી. So that your vision on your vision, it is not equivalent as a your definition. Yes or no? Yes, Swamiji. તમે જ્યારે પેન્ડિંગ શબ્દ ભૂતકાળમાં જ્યારે જ્યારે બોલ્યા હતા એ આજની તમારી ડેફિનેશન ઇક્વલન્ટ નથી. મીન્સ તમે જ્યારે પેન્ડિંગ બોલ્યા ત્યારે તમે સૈદ્ધાંતિક નતા બોલ્યા. યસ ઓર નો? યસ સ્વામીજી, બરોબર. ધેટ્સ ઇટ. સો ધેટ ઇઝ યોર મિસ્ટેક. રાઈટ. એટલે દરેક બાબતમાં કહું છું, તમે સાયન્સ સમજો, દુનિયા શું કહે છે ફોરગેટ ઇટ. બટ વેન યુ ફોલો ધ પ્રિન્સિપલ, તમારે ક્યારે વિડ્રો થવું નહીં પડે. પણ જો તમે એ વસ્તુને રિલેટિવ સત્યથી સમજો તો આજે નહીં તો કાલે પણ તમારે વિડ્રો થવું પડશે, બીકોઝ ઇટ ઇઝ નોટ અ અલ્ટિમેટ ટ્રુથ. પણ જો તમે અલ્ટિમેટ ટ્રુથ તમે સમજ્યા હશો તો તમારે વિડ્રો નહીં થવું પડે. બની શકે કે તમને રિયલાઇઝ કરતા થોડી વાર લાગે. બરોબર સ્વામીજી, એ તો આપણે. પણ તમે રિલેટિવ ટ્રુથ ની ડેફિનેશનમાં ગયા હશો તો એ એક દિવસ તમારે વિડ્રો થવું જ પડશે. એટલે સ્વામીજી, મારો પ્રશ્ન એ હતો કે આજે આજે તમે મનુષ્ય ભાવમાં છો, તમે જ્ઞાન લીધું, તમે જ્ઞાન નો ઉપયોગ કરો છો, ઉપયોગમાં તમારી કચાસ થઈ ગઈ અને તમે મનુષ્ય ભાવમાંથી બે માંથી ચાર પગમાં ગયા. હવે તમે પેન્ડિંગ શબ્દને ક્યાં જોડશો બોલો, મને કહી દો. નહીં, એ તો સ્વામીજી એ તો હવે સવાલ જ નથી, એ વસ્તુ તો આપણે જે સિદ્ધાંતની વિરુદ્ધમાં છે. એટલે પેન્ડિંગ શબ્દ એ તો આવો તો એ વસ્તુ તો કઈ વ્યક્તિ પેન્ડિંગ શબ્દનો ઉપયોગ કરે છે ધેટ ઇઝ સબ્જેક્ટ. આપણા વિઝનમાં પેન્ડિંગની ડેફિનેશન ક્લિયર હોવી જોઈએ અને કોઈ આપણી સાથે વાત કરે અને જ્યારે પેન્ડિંગ શબ્દનો ઉપયોગ કરે ત્યારે પહેલું જ કહ્યું કે વોટ ઇઝ ધ ડેફિનેશન ઓફ પેન્ડિંગ, કેન યુ એક્સપ્લેન મી પ્લીઝ, પછી આપણે એના ઉપર ટોક કરીએ. જો તારી પાસે વ્યાખ્યા સાચી ના હોય તો તારું અન્ડરસ્ટેન્ડિંગ કરેક્ટ નહીં હોય. નહીં, બરાબર. નહીં તો સ્વામીજી, વસ્તુ એ તો છે જ ને, સવાલ જ નથી ને આવતો કે જે ભાઈ કર્મો બંધાતું નથી તો બીજો જન્મ આવે છે કેવી રીતના. યા, એટલે આ તો મેં આજે તમને ખાલી પેન્ડિંગ ઉપર વધારે વિગતવાર વાત કરી. નહીં, એટલે સ્વામીજી મારો પ્રશ્ન એ હતો કે આપણે જે બધા જે કોઝલ બોડી નેક્સ્ટ ગોમાં જે આપણે કેરફરો થાય છે તો એને પૂરેપૂરું ડિસ્ચાર્જ કહેવાય કે ન કહેવાય, કે ખાલી બોલો ફેરતી બોલ કહેવાય અને ઘાતીને ડિસ્ચાર્જ ન કહેવાય. ના ના, ફેરતી બોલો તો આખું વાક્ય પ્લીઝ. આપણે કોઝલ બોડી સામે આપણે સામે મૃત્યુ થાય તે વખત આપણે કોઝલ બોડી નેક્સ્ટ બોમાં કેરફરો થાય છે આત્માની સાથે સામે. ઓકે, હા, તો એમાં જે કોઝલ બોડી આપણે પૂરેપૂરો બધા કર્મો આપણે ડિસ્ચાર્જ થાય છે એમ કહેવાય કે અઘાતી કર્મો ખાલી ડિસ્ચાર્જ થાય છે ને ઘાતી કર્મો ડિસ્ચાર્જ થતા નથી? એ તો જ્યારે જ્યારે છૂટા રહેવાનું હોય જે આ ભાવમાં ત્યારે જ વસ્તુ જે એ ડિસ્ચાર્જ થાય છે અને જે છૂટા નથી રહેતા અથવા જે બાકી રહે છે એ આપણે એના પછીના ભાવમાં કેરફરો થાય છે. એટલે મારો પ્રશ્ન એ છે કે સ્વામીજી, એટલે બંનેને ઘાતી અને અઘાતી બંને ડિસ્ચાર્જ થાય છે આમ આપણે આપણે એના માટે આપણે શબ્દો કયો વાપરવો જોઈએ? પહેલા સિદ્ધાંત સમજી લો પછી ડિસ્ક્રિપ્શન આવશે. સિદ્ધાંત એ કે અઘાતી કર્મો ડિસ્ટ્રોય થવા એક કુદરતી રચના છે, કમ્પલસરી છે, એમાં કોઈ ઓપ્શન નથી. યસ સ્વામીજી, બરોબર છે. જીવ માત્ર માટે, બરાબર, હું જે વાત કરું છું જીવ માત્ર લાગુ પડે, વ્યક્તિગત ના હોય. બરોબર સ્વામીજી, રાઈટ. હું અત્યારે તમને ડેફિનેશન કહું છું, ઇટ ઇઝ ફોર ઓલ. યસ યસ સ્વામીજી. હવે બીજું સેક્શન, એક તો ઘાતી કર્મ અઘાતી કર્મ માંથી આપણે ઘાતી કર્મ ઉપર આવીએ. ઘાતી કર્મ એ તમારી અજ્ઞાનતાથી તમે ઊભું કર્યું છે, કરેક્ટ? યસ સ્વામી. એ ઘાતી કર્મનો નાશ પણ તમે વિજ્ઞાનથી કરી શકો છો, રાઈટ? બરોબર છે. એમાં કર્મનો ભોગવટો લાવવો જરૂરી નથી. બરોબર છે, રાઈટ સ્વામી. સમજાય છે મારી વાત? રાઈટ. આપણે કર્યું છે, નાશ બી આપણે કરી શકીએ છીએ, રાઈટ? બરોબર સ્વામી.
પણ ઘાતિક અઘાતિક કર્મ ઉભું તમે કરો નાશ કરવાની સતત સત્તા તમારી પાસે નથી નથી બરોબર સ્વામી રાઈટ અને એમાં ફેરફાર કરવાની સ્વતંત્ર સત્તા આફ્ટર ડેથ તમારી પાસે રાઈટ બરોબર સ્વામી રાઈટ ક્યાં લઈ ગયો રાઈટ ઘાતિક કર્મ તો તમે ગમે ત્યારે ઇન્ક્રીઝ કરી શકો રિડ્યુસ કરી શકો માઇલ્ડ કરી શકો બીકોઝ ઇટ ટોટલી ડિપેન્ડ ઓન યુ નીકળ્યો છે તમારા માંથી દાખલા તરીકે હું ચંદુલાલ છું અને ચંદુલાલ ને આધારે મને જે રાગદ્વેષ થયા એ રાગદ્વેષ ને આધારે મેં જે કર્મ બાંધ્યા હવે આ અવતારમાં ચંદુલાલ અને ચંદુલાલ ની બિલીફ નાશ થશે ખલાસ થઈ જશે પણ શરીર તે હું છું એ બિલીફ તો કેરી ફોરવર્ડ થવાની બીજા વાતમાં મગનભાઈ ને આમ જ પાછો કે જો મગનભાઈ છું બરોબર સ્વામી એટલે અજ્ઞાન તો એનું જ રહેવાનું બરોબર સ્વામી આપણે અજ્ઞાન નો નાશ થવો જોઈએ એને સમ્યક દર્શન કહેવાય કે હું શું છું તો કે હું શરીર નહીં પણ હું શરીર થી મુક્ત એવો શુદ્ધાત્મા છું અહીંયા આગળ યુ ચેન્જ યોર બિલીફ મીન્સ યુ ચેન્જ યોર વિઝન means you change your drashti barabar swami ahiya gadi man vachan kaya ni kriya subject avto nathi barabar swami ane apru adhyatma vignan e pan gnan ane darshan na correction upar j chhe e man vachan kaya na kriya correction e apru subject adhyatma vignan nu nathi me anek vakat kidu chhe મારે બે ત્રણ પોઈન્ટ હતા એટલે જો લાંબુ ખેંચાય તો પછી હું નેક્સ્ટ ટાઈમ રજૂ કરીશ ના ના પણ તમે લો તો શરૂઆત તો કરો શોર્ટમાં આન્સર તમને સમજી જાય પછી વાંધો નહીં આવે પ્રભુ આમાં જે છે ઈ આપણી જે રોંગ બિલીફ છે જેને આપણે મિથ્યાત્વ કહે છે મિથ્યાત્વ કો અજ્ઞાન કો ઓકે અજ્ઞાન કહો કે છે ઈ જે રોંગ બિલીફ છે આપણો પ્રોસેસ કુદરતી રચનામાં પરમ વિનયમાં રહીને ઈ પ્રોસેસ થ્રુ આપણે રાઈટ બિલીફમાં કન્વર્ટ કરીએ છીએ ઓકે રાઈટ હવે આ મિથ્યાત્વમાં રોંગ બિલીફમાં જેટલા આઘા ચાયલા છે એટલું તો પેલા પાછું આવવું પડશે ને રોંગ બિલીફમાં જેટલા આઘા ખોટી દિશામાં ગયા છે એમાંથી પાછું આવવું પડશે પછી એટલું તો પાછું આવવું પડશે ઓકે હવે આને આ સૂક્ષ્મ હોવાથી દેખાતું કરતું નથી એનું કોઈ ફિલિંગ નથી થતું એટલે એને કોઈ રીતે રિલેટ કરવા હું કમ્પ્યુટરની ભાષા વાપરું છું કે આ જે જૂના ખોટા સોફ્ટવેર ચડાવ્યા છે એ સોફ્ટવેરને કાઢી પાછા રિવર્સમાં લઈ આવી અને નવા જે આપણી હવે નવી દ્રષ્ટિ મળી છે એ નવા ચડાવવા પડશે કે એ જે સોફ્ટવેર છે એ જ દ્રષ્ટિથી પછી કામ કરશે તો એ જે છે એમાં નવું સોફ્ટવેર આવશે તો જ અજ્ઞાનતાના જે ખોટા આવરણ ચડ્યા છે એ એને કાઢી શકશે ઓકે અને એ કાઢી શકશે તો નવા પ્રદેશો વધારે ને વધારે દેખાતા થશે હવે આ જે વધારે દેખાતા થશે એ તમે કીધું પુરુષાર્થ ઉપર છે પણ પુરુષાર્થની ઇન્ટેન્સિટી કર્મ આપણે કર્મનો સ્ટોક કેટલો છે આયુષ્ય કેટલું છે આયુષ્ય આ જિંદગી માટે જે ભગવાન આપ્યું હોય એની તર બીજા કર્મો કાઢવા પડે
તો આ બધો સ્ટોક કાયદા પછી આપણે પહોંચશું એ સ્ટેશને કે જ્યારે આપણે 100% સ્વભાવમાં બેસી જશે કે જેવી રીતે આજે હું પુરુષ છું, હું આનો બાપ છું, આનો દીકરો છું, એ સ્વાભાવિક ઓટોમેટિક મોડમાં કામ કરે છે. એ રીતે મારે ઓટોમેટિક મોડમાં પહોંચવું પડશે કે આ મારો સ્વભાવ છે, હું કુદરત, હું શુદ્ધ આત્મા છું, આ બધું નથી. તો આને સજ્જડ રીતે બેસાડવા માટે બીજી કઈ દ્રષ્ટિ આપણે, તમે દ્રષ્ટિનું વિજ્ઞાન તો આપો જ છો, તો ના એટલે બીજું બીજી કઈ રીતે વિજ્ઞાન, એટલે પણ વિજ્ઞાન તો વિજ્ઞાન જ હોય, એમાં બીજી કઈ રીતે એટલે ખ્યાલ ના આવ્યો મને. બીજી કઈ રીતે એટલે મન વચન કાયાથી મુક્ત એવો શુદ્ધાત્મા છું અને મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે. પછી મન વચન કાયા વિનાશી છે, હું અવિનાશી છું. મન વચન કાયા જળ છે અને હું ચેતન છું. મન વચન કાયા એ મિકેનિકલ છે અને હું જ્ઞાન પ્રકાશ વાળો છું. કર્મ ઉદય થાય છે કુદરતી રચનામાં, ત્યારે પરમ વિનયમાં રહેવા માટે, જુદું રાખવા માટે કોશિશ થઈ રહી છે, પણ એટલું ફાસ્ટ ચાલે છે કે સમય નથી મળતો એને જુદું પાડવા માટે. તમારી વાત સાચી છે કે રિવોલ્યુશન આપણા જ્ઞાન દર્શનના હજુ જોઈએ એવા પાવરફુલ નથી, એની સામે ઉકલતા અજ્ઞાનના રિવોલ્યુશન વધારે પાવરફુલ છે. એટલે આપણે એની સામે આપણા જો અત્યારે શુદ્ધ જ્ઞાન દર્શન છે એ ટકી રહેતું નથી, ખસી જાય છે. બરાબર, ખોવાઈ જતું નથી, ખસી જાય છે થોડા સમય માટે. બરાબર છે, બરાબર છે. પણ તમારે જે ખસી જાય છે એની અંદર તમારી પાસે એક જ રસ્તો છે, વારંવાર ઉપયોગ કરીને તમારું શુદ્ધ જ્ઞાન દર્શન પાવરફુલ કરો. ધેટ ઇઝ ધ ઓનલી અલ્ટિમેટ સોલ્યુશન. પણ તમને એમ લાગશે કે બીજો કોઈ પણ રસ્તો બતાવું, પણ બીજા કોઈ પણ રસ્તામાં તમારે જ્ઞાન દર્શન જ ઉપયોગ કરીને વધારે પાવરફુલ બનાવવું પડશે તમારું પોતાનું દ્રષ્ટિમાં. પેલું તો ઉકલવાનું ભાગ છે, એમાં તમારું કશું ચાલવાનું નથી. બરાબર છે, બરાબર. એટલે આખો પુરુષાર્થ નો ભાગ તમારા જ્ઞાન દર્શન માં જ આવે, બીજી કોઈ જગ્યાએ ના આવે. અજ્ઞાન ગમે એટલું પાવરફુલ હોય, ઉદય કર્મ ગમે એટલો પાવરફુલ હોય, એની સાથે આપણું ચાલવાનું નથી. તો પછી આપણે એનાથી મુક્ત રહેવા માટે આપણું શુદ્ધ જ્ઞાન દર્શન પાવરફુલ કરવું. દેટ ઇઝ ધ ઓનલી અલ્ટિમેટ સોલ્યુશન. હવે મારો પોઈન્ટ ત્યાં જતો કે પાવરફુલ કેવી રીતે કરવું. તમે કીધું કે આજ વારંવાર કર્યા રાખો, પણ બીજો કોઈ રસ્તો જ નથી ને. તમે કહો કે તમારામાં અજ્ઞાન ગાઢ કે તમારામાં અજ્ઞાન ગાઢ કેવી રીતે થયું? કારણ કે મેં પ્રકૃતિ માયની એટલે, કારણ કે હું આજની વાત નથી કરતો. માનો કે તમારા 500 મનુષ્ય ભાવ થઈ ગયા, તો બરાબર દરેક અવતારમાં અજ્ઞાન ગાઢ કઈ રીતે થયું? કારણ કે દરેક અવતારમાં મેં મનુષ્ય એટલે પ્રકૃતિ માનીને મેં કર્મનો ઉદય કર્યો. ટૂંકમાં તમે અજ્ઞાન નો ઉપયોગ કરીને જ્ઞાન ગાઢ કર્યું ને. બરાબર, અજ્ઞાન કરી બરાબર, વિજ્ઞાન નો ઉપયોગ કરીને વિજ્ઞાન ગાઢ કરો. હવે આમાં હું ગોતો તો, હવે આપણે ગોઠવીને રાખીએ. દાખલો આપું તમને, આપણે કોઈ ટીવી ઉપર ફિલ્મ જોવા બેઠા કે કોઈ સારું જમણ લેવા બેઠા, તો આપણે સમજીને કહીએ છીએ કે આ ખાનાર હું નથી, આ પિક્ચર જોવે છે હું નથી, એનો કર્મ ઉદય છે, એ કરીને બેસે. પણ ધીમે ધીમે જેમ જોતા જાય છે એમ અંદર લપેટતા જાય છે. હારી હાર કરે છે, હું નિહારી છું, હું નિહારું છું, જોણા જાણનાર જ છું. પણ ધીમે ધીમે રસ જે પાપતો જાય છે, તો એમ જાગૃતિ ઓછી થતી જાય છે. એ બનવાનું કારણ કે આપણી જાગૃતિ જે છે એ જાગૃતિ માટે મેં રસ્તા બતાવ્યા છે કે અજપા જાપ એન્ડ ઇટ ઇઝ અ કન્ટિન્યુઅસ મેટર. શું કીધું? શ્વાસોશ્વાસ સાથે હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું જોડવાનું શ્વાસોશ્વાસની સાથે. હવે આ તમે કહો છો તો આ એક સબ્જેક્ટ બતાવ્યો. બીજો સબ્જેક્ટ કે ગમે તે સંજોગ મન વચન કાયા ના હોય,
પણ એ મન વચન કાયાને પોતે એનો ક્રિએટર ઓપરેટર ડિસ્ટ્રોયર તેને કુદરત છે. આ જ રીતે જોવા માટે વારંવાર અનેક વાર પ્રયત્ન કરવો. બે જ વસ્તુ ખાલી હું કહું છું ના, એ ગોઠવીએ છીએ અત્યારના જબરજસ્તી થી કયો અહંકાર થી કયો, પણ હજી ઓટો મોડ થી બેસાતો નથી. આટલે ક્વેશ્ચન હતો કે બીજું શું શું કરવું, એ સિવાય બીજું કઈ બાકી રહે છે કે જે આપણે એનો લાભ નથી લેતા? એ આ રસ્તો જ સીધો અને સહેલો રસ્તો છે. બીજા બધા આડી ગલીઓ વાળા રસ્તા છે એ આપણે કામના નથી, કારણ કે એ બધા ટેકા જ્ઞાન છે. પણ આપણું આ જ્ઞાન જે છે, આ વિજ્ઞાન રૂપે જે જ્ઞાન છે, એ આપણા માટે પરફેક્ટ છે. અને એ પરફેક્ટ નો ઉપયોગ કરીશું તો જ આપણે પરફેક્ટ થઈ શકીશું. વળી પાછા કોઈ રિલેટિવ સત્યના ટેકા જ્ઞાનમાં પડી જઈશું તો પાછા ખોવાઈ જઈશું, પાછા એમાંથી પાછું બહાર નીકળવું પડશે. ચાલો તમારા આશીર્વાદ મળે અમને સૌને, કે પછી બે પાંચ જન્મમાં અમે આ સ્વભાવમાં બેસી જઈએ. બસ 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 બસ. હા પ્રભુ, જય સચિદાનંદ. પ્રભુ જય સચિદાનંદ. પતિ ગયો હવે. હે અંતર્યામી પરમાત્મા, આપ દરેક જીવ માત્રમાં બિરાજમાન છો, તેમજ મારામાં પણ બિરાજેલા છો. આપનું સ્વરૂપ તે જ મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ શુદ્ધ આત્મા છે. હે શુદ્ધાત્મા ભગવાન, હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું. અજ્ઞાનતાએ કરીને, અજાગૃતિએ કરીને, દ્રષ્ટિ સંબંધી જે કઈ પણ દોષો થયા છે અને થાય છે, તે સર્વ દોષોને આપની સમક્ષ જાહેર કરું છું. તેનો હૃદય પૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું. હે પ્રભુ, મને ક્ષમા કરો, ક્ષમા કરો, ક્ષમા કરો, અને ફરીથી આવા દોષો ક્યારે પણ ન કરું એવી આપ મને શક્તિ આપો. હે શુદ્ધાત્મા ભગવાન, આપ એવી કૃપા કરો કે અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય. અમે તમારામાં અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ. જય.